થઈ ગયું પ્રભુજી. થઈ ગયું? ઓકે સર, તો મને હોસ્ટ બનાવી દો. હરે કૃષ્ણ રેખા માતાજી. પ્રભુજી હોસ્ટ થઈ ગયા તમે. ઓકે ચાલો, ધન્યવાદ પ્રભુજી. પ્રભુજી એ લોકોએ કદાચ રિમૂવ કર્યું એવું બની શકે, બાકી નહીં તો આપણું જે ડિવાઇસ અને ઈમેલ આઈડી થી કનેક્ટેડ હોય તો પછી થઈ જ જાય છે બધા. આજે સવારે એટલે કે આપણે ત્યાં તમારે ગઈકાલ સાંજ હશે ત્યારે મેં લેવલ 3 નો ક્લાસ લીધો ત્યારે મારે લાઈવ રેકોર્ડિંગ થયું હતું, પણ એની જો કે લિંક બીજી હતી તમારે. પણ આજે અત્યારે જોઉં છું તો આમાં મને લાઈવ રેકોર્ડિંગ નો ઓપ્શન જ નથી દેખાડતો. હા હા, વાંધો નહીં. ઓલો મોરમાં જઈને જોઉં છું તો લાઈવ રેકોર્ડિંગ આવતું જ નથી. ઓકે ચાલો, ધન્યવાદ કીધું એમ પ્રભુજી. તો 5-10 મિનિટ સમય આપણે એમાં લાગી ગયો, પણ એની વે વાંધો નહીં આવે આપણને, કારણ કે આ અધ્યાય બહુ નાનો છે, ફક્ત 20 શ્લોક જ છે આપણે 12મા અધ્યાયમાં. આપણે ગયા મહિને 11મા અધ્યાયમાં આપણે મુલતવી રાખ્યું હતું આપણે, એટલે 12મો અધ્યાય આપણે શરૂ કરી, 11મો અધ્યાય આપણે કમ્પ્લીટ કરેલો હતો. ગયા મહિને આપણે જ્યારે લેવલ 1 શરૂ થવાનું હતું એની પહેલા આપણે 11મા અધ્યાય સુધી એટલે કે વિશ્વરૂપ દર્શન સુધી આપણે કન્ટિન્યુ કરેલું હતું. અને પછી 12મા અધ્યાયથી આપણે જે નવેમ્બર મહિનામાં અધ્યાય પહેલું લેવલ કમ્પ્લીટ થયો છે કે ત્યાં પ્રભુજીએ લીધેલો હતો, એટલે મહિના પછી આપણે કન્ટિન્યુટી તરીકે આપણે 12મા અધ્યાયથી આપણે અત્યારે શરૂ કરીએ લેવલ 2માં આપણે. અને આ 12મા અધ્યાય બહુ નાનો અધ્યાય છે, ફક્ત 20 શ્લોક જ છે. આપણે એને 3 ભાગમાં વિભાજિત કરેલા છે અને એમાંથી આપણે 2 વિભાગ લેશું, એટલે કે આપણે 1 થી લઈને 12 શ્લોક આજે આપણે કવર કરશું અને બાકીના જે 8 શ્લોક છે જે આપણે આવતીકાલે કવર કરશું. આપણે પ્રણાલિકા પ્રમાણે આપણે દરેકે દરેક અધ્યાય 2 દિવસમાં કમ્પ્લીટ કરશું. તો ડિસેમ્બર મહિનામાં જે આપણે નવો બેચ શરૂ થવાનો છે 2જી તારીખથી, તેમાં વચ્ચે આપણને લગભગ 8 દિવસનો સમય મળે છે. તો 8 દિવસમાં આપણા 4 અધ્યાય કમ્પ્લીટ થશે, એટલે કે 12, 13, 14 અને 15. ફરીથી પાછું આપણે ડિસકન્ટિન્યુ કરશું અને પછી ડિસેમ્બર પછી આપણે જે પ્રમાણે કહેવામાં આવશે એ પ્રમાણે પછી આપણે આગળ વધશું. તો હવે 12મો અધ્યાય જે છે આપણે અર્જુનના એક પ્રશ્ન દ્વારા શરૂ થાય છે. અધ્યાય બહુ નાનો છે પણ બહુ જ સરસ અધ્યાય છે. આ અધ્યાયમાં ભગવાન આપણને બહુ સરસ મજાની એક માર્ગદર્શિકા આપે છે, અથવા તો આપણે કહી શકીએ કે ભગવાન આપણને ગૂગલ મેપ આપી દે છે. આપણે ભક્તિ માર્ગમાં જો આગળ વધવું હોય અને આપણે જાણી ગયા છે કે મનુષ્ય જીવનના ઉદ્દેશને પ્રાપ્ત કરવા માટે આપણે ભગવાનની શરણાગતિ લેવી જરૂરી છે. ભગવાનની શરણાગતિ લઈને આપણે ભગવાનની શુદ્ધ ભક્તિમાં પ્રવૃત્ત થવું છે, તો જ આપણે આપણા આત્માનું કલ્યાણ કરી શકશું અને મનુષ્ય જીવનના લક્ષ્યને આપણે પ્રાપ્ત કરી શકશું, એટલે કે આપણી આત્માને આપણે ભગવાનના ધામ સુધી પહોંચાડી શકશું. અને એકવાર ત્યાં પહોંચ્યા પછી ફરીથી પાછું આપણે જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્કરમાંથી પડવું નહીં પડે, અથવા તો ફરીથી જન્મ નહીં લેવો પડે. અને ત્યાં સાથે આપણે ભગવાનનું સાનિધ્ય પ્રાપ્ત કરીને ભગવાનની સાથે આપણે લીલાઓમાં આપણે પ્રવૃત્ત થઈશું અને ત્યાં પણ આપણે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થયેલા રહેશું. તો આ રીતે આ 12મા અધ્યાયમાં આ ભગવાન આપણને બતાવે છે ભક્તિ યોગમાં કે આ આપણે અનન્ય ભક્તિ સુધી કેવી રીતે આપણે પહોંચી શકીએ. તો ડેફિનેટલી પહેલા આપણે અર્જુનના પ્રશ્નનો જવાબ ભગવાન આપે છે, જે આપણે આવતીકાલે કવર કરશું. ભગવાન આપણને 6 લેવલ બતાવે છે ભક્તિના. તો એ 13 થી લઈને આપણે આજે કવર કરશું 8 થી લઈને 12મા શ્લોકમાં. અને પહેલા અર્જુનનો જે પ્રશ્ન આવે છે, અર્જુનનો ભગવાન પ્રશ્નનો જવાબ આપે છે 1 થી લઈને 7મા શ્લોકમાં, આપણે એ કવર કરીએ. પછી આપણે જોઈએ કે ભગવાન આપણને ભક્તિના અલગ અલગ 8 લેવલ બતાવે છે અને એ 8 લેવલને આપણે કેવી રીતે સમજવાના છે. અને આપણે સૌથી સર્વોપરી એટલે કે પહેલા લેવલમાં આપણે અનન્ય ભક્તિમાં આપણે પોતાની જાતને શુદ્ધ ભક્તિમાં પ્રસ્થાપિત કરવાની આપણે પ્રયત્નો કરવાના છે અને એમાં આપણે આગળ વધવાનું છે. તો હવે આપણે આગળ વધતા જોઈએ. અર્જુનનો પ્રશ્ન પહેલા જોઈએ. તો અર્જુનનો પ્રશ્ન પહેલા શ્લોકમાં છે કે અર્જુને પૂછ્યું, જેઓ સતત આપની ભક્તિમય સેવામાં લાગેલા રહે છે, નિરંતર ભગવાનની ભક્તિમય સેવામાં લાગેલા રહે છે, એટલે કે ક્યાં ભક્તિમય સેવામાં, તો કે ભાઈ સાકાર રૂપમાં ભગવાનની ભક્તિ કરે છે. ભગવાનના નામ, રૂપ, ગુણ, લીલા, ધામ આ બધા વિશે ચર્ચા કરે છે, કીર્તન કરે છે, જપ કરે છે, ભગવાનને ભોગ ધરાવે છે અને ભગવાનના આપણે સાનિધ્યમાં પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે, એટલે કે સાકાર રૂપમાં ભગવાનની સતત ભક્તિમય સેવા કરે છે એક તરફ એ લોકો. અને બીજી તરફ કોણ, તો કે જેઓ અવ્યક્ત નિર્વિશેષ બ્રહ્મની ઉપાસના કરે છે. આ બેમાંથી વધારે પૂર્ણ અથવા તો સિદ્ધ કોને માનવા, વધારે સફળ કોણ છે, વધારે આગળ કોણ જઈ શકે છે, અથવા તો વધારે પરમ સિદ્ધિ કોણ પ્રાપ્ત કરી શકે છે. આવી રીતે અર્જુનનો પ્રશ્ન હતો. તો બીજા
પલડામાં કોણ અર્જુન મૂકે છે? તો કે ભાઈ જે લોકો ભગવાનને નિરાકાર પાસામાં અથવા તો ભગવાનને નિર્વિશેષ અથવા તો નિર્ગુણ રૂપે ધારે છે, અથવા તો સમજે છે કે ભગવાનને કોઈ આકાર નથી. ભગવાન પણ જ્યારે મનુષ્ય રૂપ ધારણ કરીને પ્રગટે છે ત્યારે ભગવાન પણ ત્રિગુણી માયાના પ્રભાવ હેઠળ આવી જાય છે, અથવા તો ભગવાન એક પ્રકાશ છે, ઉર્જા છે, શક્તિ છે, જ્યોતિ છે. એ રૂપમાં ભગવાનને નિરાકારના રૂપમાં પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે અને પોતાનો જીવનનો ઉદ્દેશ સમજે છે કે ભાઈ આ જ પ્રકાશ અને જ્યોતિમાં આપણે વિલીન થવાનું છે અથવા તો એકાકાર રૂપ થવાનું છે. એ રીતે એ લોકો ભગવાનની ઉપાસના કરીને ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે. આપણે જ્યારે લેવલ 1 લઈએ છીએ ત્યારે આપણે પહેલા અધ્યાયમાં જાણીએ છીએ કે ભગવાનની આપણે 3 રીતે ઉપાસના કરી શકીએ અથવા તો 3 રીતે ભગવાનની આપણે અનુભૂતિ કરી શકીએ. કોણ કહેશે આપણને કઈ 3 રીતે આપણે ભગવાનની અનુભૂતિ કરી શકીએ? મારા ખ્યાલથી બધા જ જાણતા હશો. પહેલ કોણ કરે છે જવાબ આપવામાં? ઘણા લોકો જવાબ આપવામાં પહેલ ન કરતા હોય તમારે, પણ એની બધાને વિનંતી છે થોડું ઘણું આપણે પહેલ કરતા રહો જ્યારે જ્યારે આવા સવાલ પૂછવામાં આવે ત્યારે, કે જેથી કરીને આ બધાનો વિડીયો તો ઓફ હોય જ છે. એમાં પણ આપણે લેવલ 2 ને લેવલ 3માં નોર્મલી એક હોય છે કે ભાઈ બધા પોતપોતાનો વિડીયો ઓન રાખવાનો છે અને એટલીસ્ટ જ્યારે પ્રશ્ન પૂછવામાં આવે ત્યારે આપણે અનમ્યુટ થઈને એનો જવાબ આપવો જોઈએ, તો જેથી કરીને ખબર પડે કે ભાઈ આપણામાંથી કેટલા બધા એક્ટિવલી ઇન્વોલ્વ થયેલા છે. બાકી નહીં તો જો મારે તો કમ્પ્લીટ કરવાનું છે. મને તો એક ભક્ત હશે ને તો પણ હું આ ક્લાસ લેવાનો જ છું, અને એ પણ રિપીટર હશે ને તો પણ હું ક્લાસ લેવાનો છું. પણ આપણો ઉદ્દેશ શું છે કે જેથી કરીને નવા નવા ભક્તો જે જોડાય છે એની યાત્રામાં આધ્યાત્મિક સફરમાં પોતે આગળ વધી શકે અને પોતાને જે ફાયદો થયેલો હોય એ બીજાની સાથે શેર કરે અને બીજા લોકોને માર્ગદર્શન આપે, બીજા લોકોને થોડું ઘણી પ્રેરણા આપે કે તમે પણ આમાં જોડાવો. આપણે કોઈને ફોર્સ નથી કરવાના, પણ એટલી જ પ્રેરણા તો આપી શકીએ જો ભાઈ મને આવી રીતે અનુભવ થયેલો છે, મારામાં ચેન્જીસ આવેલો છે, તો આવી રીતે હું તમને પણ સજેસ્ટ કરું છું કે તમે એટલીસ્ટ એમાં જોડાઓ. લેવલ 1 થી તરીકે તમે શરૂઆત કરો. તો ફરીથી ચાલો મારો પ્રશ્ન ઉપર આવીએ. આપણે કઈ 3 રૂપમાં ભગવાનની અનુભૂતિ કરી શકીએ? કોઈ નહીં આપો જવાબ તો ચાલો મારી આગળ વધવું નથી આજે. કીર્તિમાં પ્રભુજી હેન્ડ રેઝ કરેલો છે. ચાલો કીર્તિમાં પ્રભુજી આપ જ જવાબ આપી દો. બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. હરે બ્રહ્મ, કૃષ્ણ. પરમાત્મા અને ભગવાન. બરોબર, ધન્યવાદ. અચ્છા ચાલો હવે મને એટલું કયો, કીર્તિમાં પ્રભુજી આ જવાબ આપ્યો, જવાબ કેટલાને ખબર હતી? ચાલો પેલ નો કરી જવાબ આપવામાં બરાબર છે, એ પણ હું સમજુ છું, પણ કોને કોને ખબર હતી એમાં તો હાથ ઊંચો કરો કે જેથી કરીને મને ખબર પડે કે બધા મારી સાથે છે અત્યારે. એમાં તો તમારે વિડીયો બી ઓન નહીં કરવો પડે, ઓડિયો બી ઓન નહીં કરવો પડે, ખાલી તમે હેન્ડ રેઝ કરશો તોય મને ખબર પડી જશે. નૈના માતાજીનો હેન્ડ રેઝ થયો છે, બાકી કોનો હેન્ડ રેઝ થાય છે? તો હું એમ સમજુ કે કાં તો તમે ક્લાસમાં નથી, કાં તો તમને લોકોની પણ ખબર નથી. શું મારે શું સમજવું બોલો આમાં? હરે કૃષ્ણ. જય શ્રી માતાજીનો હેન્ડ રેઝ થયો છે, ધન્યવાદ. બીજા કોનો હેન્ડ રેઝ થાય છે? ચાલો હેન્ડ કમસે કમ મને ખબર છે કે જો બધાને ખબર હોવી જોઈએ, ઇવન સામે અહીંયા ફોટા બી આપેલા છે તમારે, એટલે કે ના ખબર હોવાનો તો કોઈ પ્રશ્ન ઉભો થતો જ નથી, પણ હું ચાહું છું કે બધા પોતપોતાનો એટલીસ્ટ હેન્ડ તો રેઝ કરો. નહીં કરો બધા? ધન્યવાદ રેખા માતાજી. દંડવત પ્રણામ પ્રભુજી. ધન્યવાદ પ્રણામ માતાજી. જો બાકી બધાનો હજી સુધી હેન્ડ રાઇઝ નથી થયા. આપણે અત્યારે જેટલા પાર્ટિસિપન્ટ છે એમાંથી લગભગ 2 થી 3 જણા, એક જણે જવાબ આપ્યો અને 2 થી 3 જણા હેન્ડ રાઇઝ કર્યો. બાકીના લોકો શું કરે છે? મારી સાથે ક્લાસમાં નથી. મારે શું ધારવું? મને કઈક તો કયો તમે. ઓકે ચાલો કઈ વાંધો નહીં, જેવી પ્રભુની ઈચ્છા. બધા કોઈ મારી સામે અત્યારે સાકાર રૂપમાં મારી સાથે ધેટ મીન્સ કે છે નહીં. બધા લોકો એકદમ નિરાકાર અને નિર્ગુણ રૂપમાં મારી સામે છે. બધાનો વિડીયો ઓફ છે, ઓડિયો ઓફ છે, કોઈ હેન્ડ રેઝ નથી કરતા, કોઈ જવાબ નથી આપતા, કાંઈ નથી તમારે. બધા લોકો એવી જ રીતે રૂપમાં રહેવાના છો શું? હરે કૃષ્ણ પ્રભુજી. દંડવત હરે કૃષ્ણ પ્રણામ. શશી માતાજી. પ્રભુજી હરે કૃષ્ણ.
ઓકે, ચાલો કંઈક તો જવાબ આવ્યા. તો હવે આવી રીતે અર્જુન પ્રશ્ન પૂછે છે કે જે લોકો ભગવાનની સાકાર ભક્તિમાં પ્રવૃત્ત થયેલા છે અને જે લોકો ભગવાનની નિરાકાર અથવા નિર્વિશેષ રૂપમાં ઉપાસના કરે છે એ લોકો પણ બહુ ઘણી આકરી સાધના કરે છે, આકરી તપસ્યા કરે છે, અષ્ટાંગ યોગને ફોલો કરે છે અને એવી રીતે ભગવાનમાં એકાકાર અને વિલીન થવાની લોકો પોતાનું લક્ષ્ય સમજે છે. તો આ બેમાંથી કોણ વધારે સિદ્ધ, કોને વધારે સારી સફળતા મળે, અથવા તો કોણ વધારે પરમ યોગી કહેવાય, અથવા તો કોણ વધારે શ્રેષ્ઠ યોગી કહેવાય? આવો અર્જુનનો પ્રશ્ન છે. તો હવે ભગવાન એનો સ્પષ્ટ ઉત્તર આપતા આગળ કહે છે એની પહેલા આપણે જોઈએ કે અર્જુનના પ્રશ્ન પણ ક્યાંથી ઉદ્ભવ્યો. તો આપણે જેમ આની પહેલા 11મા અધ્યાયમાં આપણે જ્યારે પૂર્ણ વિરામ કરેલું હતું આપણે લેવલ 2 નો, ત્યારે એના છેલ્લા શ્લોકમાં જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે અર્જુન, માત્ર અનન્ય ભક્તિ દ્વારા જ મને મૂળ રૂપમાં જાણી શકાય છે કે જે રૂપમાં તું મારી સામે ઊભો છે, અને એ જ રીતે મારું પ્રત્યક્ષ દર્શન પણ થઈ શકે છે. કેવળ આ જ રીતે તું મારા વિશેના જ્ઞાનના રહસ્યોને પણ સમજી શકીશ. એટલે આમાંથી હવે અર્જુનનો પ્રશ્ન ઉભો થાય છે કે જો આપની સાકાર રૂપમાં ભગવાનની ભક્તિ કરવાની હોય અને એ રૂપમાં ભગવાનને આપણે પ્રાપ્ત કરી શકીએ, ભગવાનને આપણે દર્શન પણ પ્રાપ્ત કરી શકીએ, તો પછી જે લોકો નિરાકાર અને નિર્ગુણ રૂપમાં ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે તો એ લોકોની દશા શું થાય છે? એ લોકો શું વધારે આ લોકો કરતા શ્રેષ્ઠ છે, અથવા તો એ બેમાં કોણ વધારે શ્રેષ્ઠ છે? આવી ટાઈપનો અર્જુનનો પ્રશ્ન ઉદ્ભવે છે. આની પહેલા આપણે જોઈએ 11મા અધ્યાયમાં જ્યારે આપણું જેનું નામ હતું વિશ્વરૂપ દર્શન, તો એ અધ્યાયમાં ભગવાન આપણને ક્યાં 3 દર્શન કરાવે છે અર્જુનના મારફત દ્વારા? એક તો વિશ્વરૂપ દર્શન કરાવે જ છે, પણ જેમ અહીંયા ભગવાન કહે છે ને કે તારી જે અત્યારે મૂળ રૂપમાં ઉભેલો છો એ રીતે તું મને જાણી શકીશ અને સમજી શકીશ. જય શ્રી માતાજી, બોલો. હરે કૃષ્ણ. ત્રિભુજ, ચતુર્ભુજ ને વિરાટ સ્વરૂપ. જો પેલું વિશ્વરૂપ દર્શન, બીજું આપણે કીધું ચતુર્ભુજ, અને ત્રીજું કયું? ચતુર્ભુજ. હા, ત્રીજું રૂપ કયું? શ્યામ સુંદર મુરલી મનોહર પ્રભુજી. હા, શ્યામ સુંદર, શ્યામ સુંદર મુરલી એટલે કે દ્વિભુજારૂપ. બરાબર, સરસ. તો આ 3 આપણને દર્શન થાય છે 11મા અધ્યાયમાં. કારણ કે ભગવાન જ્યારે પોતાનું વિશ્વરૂપ દર્શન દેખાડવાનું શરૂ કરે છે ત્યારે ભગવાન અર્જુનને દિવ્ય ચક્ષુ પ્રદાન કરે છે. એટલે એની પહેલા અર્જુન કેવી રીતે, તો કે દ્વિભુજા રૂપમાં ભગવાન શ્રી કૃષ્ણને જોતો હતો, અને એને ભગવાને અર્જુને વિનંતી કરી કે મને જો આપ તમે લાયક સમજતા હો તો આપના વિશ્વરૂપ દર્શન મને આપો. એટલે કે ભગવાન પહેલા દ્વિભુજા રૂપમાં હતા, પછી ભગવાને એને દિવ્ય ચક્ષુ આપ્યા અને ભગવાને પોતાનું વિશ્વરૂપ દર્શન દેખાડ્યું. અને વિશ્વરૂપ દર્શન જ્યારે પોતે જોઈને ધરાઈ ગયો, તૃપ્ત થઈ ગયો, અને થોડો ઘણો પોતે ભય બી પામે છે અને પોતાનું બેલેન્સ બી જાળવી શકતો નથી, ત્યારે ભગવાને ફરીથી શું વિનંતી કરે છે? એવું આપણા મૂળ રૂપમાં જોવા માંગુ છું, પણ એની પહેલા આપણું જે ચતુર્ભુજ રૂપ છે જેમાં આપ શંખ ચક્ર પદ્મ ગદા ધારણ કરેલા છો એ રૂપને પણ હું જોવા માંગુ છું. એટલે ભગવાન વિશ્વરૂપ દર્શનમાંથી પોતાને મિનિમાઇઝ કરીને પોતાનું ચતુર્ભુજ રૂપ દર્શન દેખાડે છે, અને ચતુર્ભુજ રૂપમાંથી ફરીથી પાછા પોતાના મૂળ રૂપમાં આવી જાય છે. એટલે કે સરસ મજાનું શ્યામ સુંદર મુરલી મનોહર મુકુટધારી પીતાંબરધારી બંસીધારી રૂપમાં પોતે આવી જાય છે, અને અર્જુનને કહે છે કે આ જ રૂપમાં તું મારી સાચી અનન્ય ભક્તિ દ્વારા જ મને તું પ્રાપ્ત કરી શકે છે અને મારા જ્ઞાનના રહસ્યોને જાણી શકે છે. તો આપણને વિશ્વરૂપ દર્શન ખાલી નામ છે અધ્યાયનું, પણ આપણે આપેલું છે, પણ એકચ્યુઅલી એ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને 3 પોતાના દર્શન કરાવે છે: દ્વિભુજારૂપ, પછી વિશ્વરૂપ અને ચતુર્ભુજ. અને એમાંથી એક આપણું બહુ મહત્વનું આપણું કન્ફ્યુઝન પણ ક્લિયર થાય છે કે ભગવાન શ્રી કૃષ્ણમાંથી નારાયણ આવ્યા કે નારાયણમાંથી ભગવાન શ્રી કૃષ્ણ આવ્યા. આપણે જે બધા વિષ્ણુ અવતાર કહીએ છીએ ને વિષ્ણુ નારાયણ તરીકે, તો એ પણ આપણને ક્લિયર થાય છે કે ભગવાન શ્રી કૃષ્ણમાંથી જ વિષ્ણુ અવતાર છે, નહીં કે વિષ્ણુ અવતારમાંથી આપણે નારાયણ અવતાર. આ ભગવાન શ્રી કૃષ્ણ અવતારિત થયેલા છે. આપણે ભગવાન શ્રી કૃષ્ણ ઈ સેન્સમાં આપણે અવતારી પણ છે અને અવતાર પણ છે. આપણે અવતારી એટલા માટે કારણ કે વિષ્ણુમાંથી જે આપણે દશા અવતાર તરીકે જાણીએ છીએ, એટલે કે એ સેન્સમાં અવતારી થયા, અને અવતાર પોતે એટલા માટે કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણ માંથી આપણે વિષ્ણુ આપણે આવેલા છે. તો આ રીતે અર્જુનનો પ્રશ્ન આ શ્લોકમાંથી ઉદ્ભવે છે. એનું થોડું ઘણું આપણે બેકગ્રાઉન્ડ જોયું આપણે, કારણ કે આપણે ગયા મહિને આપણે લેવલ 2 આપણે અટકાવેલું હતું, કારણ કે એટલે થોડું ઘણું રિફ્રેશ કરવા માટે આ બધી ચીજ આપણે લીધેલી. હવે જોઈએ અર્જુનના પ્રશ્નનો ભગવાન શ્રી કૃષ્ણ જવાબ શું આપે છે. તો બીજા શ્લોકમાં ભગવાન કહે છે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, જે મનુષ્ય મારા સાકાર રૂપમાં, એટલે કે આકારની સાથે, સાકાર એટલે
જેને આકાર રહેલો છે ને આપણે સાકાર કહીએ. સાકાર રૂપમાં પોતાના મનને સ્થિર કરે છે અને અત્યંત શ્રદ્ધાપૂર્વક મારી પૂજા કરવામાં પરાયણ રહે છે, તેઓ મારી દ્રષ્ટિએ પરમ સિદ્ધ છે. કારણ કે અર્જુનનો પ્રશ્ન શું હતો કે કોને વધારે સિદ્ધ ગણવો, કોને વધારે સફળ ગણવો, કોને આગળ પડતો જાણવો. તો આ ભગવાન કહે છે કે ભાઈ નહીં કે જે નિર્ગુણ અને નિર્વિશેષ રૂપમાં ભગવાનની ઉપાસના કરીને ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે એ વધારે આગળ વધેલો નથી અથવા તો વધારે સિદ્ધ નથી. પણ કોણ વધારે સિદ્ધ છે? તો કે જે ભગવાનની સાકાર રૂપમાં, ભગવાનની દ્વિભુજા રૂપમાં ભગવાનની ભક્તિ કરે છે, ભગવાનની સેવા કરે છે, ભગવાનને શૃંગાર સજાવે છે, ભગવાનને ભોગ ધરાવે છે, ભગવાનની આરતી કરે છે, ભગવાનના કીર્તન ગાય છે અને ભગવાનના નામ, રૂપ, ગુણ, લીલા, ધામ બધાનું વર્ણન કરે છે. આવી રીતે પોતાના મનને સ્થિર કરે છે. એ ભગવાન કહે છે કે ભાઈ એ વધારે મારી દ્રષ્ટિએ પરમ સિદ્ધ છે અથવા તો આગળ પડતે છે. હવે ભગવાન આપણને સિક્કાની બીજી બાજુ બતાવે છે. તો અર્જુનનો જે પ્રશ્ન હતો એના સંદર્ભમાં ભગવાને અહીંયા સ્પષ્ટ જવાબ તો આપી દીધો કે જે સાકાર રૂપમાં ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થયેલા છે એ જ વધારે આગળ પડતા અથવા તો પરમ સિદ્ધ છે. તો પછી જે લોકો નિરાકાર અને નિર્વિશેષ રૂપમાં ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે એ લોકોની સ્થિતિ શું થાય છે તમારે? તો એ પણ ભગવાન સિક્કાની બીજી બાજુ બતાવે છે. તો ત્રીજા અને ચોથા શ્લોકમાં ભગવાન કહે છે કે પરંતુ જે લોકો વિભિન્ન ઇન્દ્રિયોને સંયમિત કરીને અને તથા સૌ પ્રત્યે સંભાવ રાખીને, એટલે કે શું, પોતે અષ્ટાંગ યોગમાં અથવા તો એવી તપસ્યા અથવા સાધનામાં પ્રવૃત્ત થાય. તો આપણે જયારે 6ઠ્ઠો અધ્યાય લીધેલો હતો ત્યારે આપણે જાણ્યું હતું કે ભાઈ આપણે સંપૂર્ણ ઇન્દ્રિયો પર આપણે કાબુ મેળવવો જોઈએ અને આપણે ઇન્દ્રિયોને આપણે ભૌતિક દુનિયાથી આપણે અળગી કરવી જોઈએ. ત્યાર પછી આપણે આપણી સાધના ને બધું શરૂ થાય છે આપણે. એટલે કે ઇન્દ્રિયો પર કાબુ મેળવવો બહુ જ જરૂરી છે આપણે. અને સૌ પ્રત્યે સંભાવ રાખીને, એટલે કે ભાઈ બધામાં એકત્વ જોવાનું છે. એટલે એકત્વ એટલે કે શું ભાઈ, બધામાં એક જ આત્મા રહેલી છે. એ જે આત્મા જે ભગવાનના અંશ તરીકે રહેલી છે. પરબ્રહ્મના નિરાકાર પાસામાં તે અવ્યક્તની પૂર્ણ રીતે પૂજા કરે છે. એટલે કે આવી રીતે એ લોકો સાધના અને તપસ્યામાં પ્રવૃત્ત થાય છે, પોતાની ઇન્દ્રિયો પર કાબુ મેળવે છે. કઠોર સાધના અને તપસ્યામાં પ્રવૃત્ત થઈને એ લોકો પણ શું કહી શકે કે ભગવાન એક આત્મા અથવા પરમાત્માના રૂપમાં અથવા તો ભગવાનની જ્યોતિ અથવા પ્રકાશના રૂપમાં પ્રાપ્ત કરવાની જે કોશિશ કરે છે. કેવી રીતે? તો કે ભાઈ જે ઇન્દ્રિય ભૂતિનીથી પર છે, એટલે કે ભાઈ આપણે ઇન્દ્રિયોમાં સમાઈ ન શકે એનું ચિંતન કરે છે. સર્વવ્યાપી છે, ભગવાન બધી છવાયેલા છે, બધા કણકણમાં ભગવાનની હાજરી છે. અચિંત્ય છે, એટલે કે જેટલું ચિંતન કરીએ આપણે એટલું ઓછું છે. અપરિવર્તનીય છે, અચલ છે તથા સ્થિર છે. આ બધા પરમાત્માના ગુણ છે આપણે. તેઓ સર્વના કલ્યાણમાં પ્રવાયેલા રહીને મને પ્રાપ્ત કરે છે. અલ્ટિમેટલી જોવા જઈએ તો જે લોકો નિરાકાર પાસામાં ભગવાનને આવી કઠોર સાધના અને તપસ્યા કરીને પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે, જો એ લોકો આવી રીતે સંપૂર્ણ રીતે સફળ થાય એમાં, તો અંતે પરિણામ ભગવાન બતાવે છે કે ડેફિનેટલી એ લોકો પણ ભગવાનને પ્રાપ્ત કરે છે. પણ એ લોકોને જે ભગવાનને પ્રાપ્ત કરવાનું જે લક્ષ્ય હોય છે એ આપણે કહી શકીએ કે થોડું અધૂરું હોય છે. કારણ કે એ લોકો ભગવાનને નિરાકાર અથવા તો નિર્વિશેષ રૂપમાં અથવા તો સાકાર ઉર્જા પ્રકાશના રૂપમાં પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે. એમાં વિલીન થવાની, એકાકાર થવાની લોકોનો પ્રયત્ન હોય છે. તો ડેફિનેટલી એ લોકોને આટલી કઠોર અને આકરી સાધના પ્રતાપે એ લોકો એ પણ કદાચ પ્રાપ્ત કરી શકે. પણ એ લોકોને ત્યાં જઈને બ્રહ્મ જ્યોતિમાં પ્રવેશ્યા પછી પણ ભગવાનના દર્શન સાકાર રૂપમાં દર્શન નથી થતા. એ એક આપણે કહી શકીએ કે બ્રહ્મ જ્યોતિમાં આપણે ત્યાં અટકાઈ જાય છે. તમારે એનાથી આગળ એ લોકો પહોંચી શકતા નથી. આપણે એના જેવું થાય. આપણે દાખલા તરીકે જોઈએ કે જેમ કે માની લો આપણે પ્રાઇમ મિનિસ્ટરને મળવા જવું હોય. હવે આપણે જેમ કે દિલ્હી શહેર પહોંચી જઈએ, નવી દિલ્હી શહેર પહોંચી જાય એટલે આપણે કહીએ કે ચાલો મેં પ્રાઇમ મિનિસ્ટરને મળી લીધું. પણ એ શું પર્યાપ્ત છે? ડેફિનેટલી નથી ને. આપણે ક્યારે પ્રાઇમ મિનિસ્ટરને મળ્યા કહેવાય? જ્યારે આપણે એક્ઝેક્ટલી એ બિલ્ડિંગમાં પહોંચીએ, લિફ્ટથી ઉપર જઈએ, એ રૂમમાં જઈએ, એમાં અંદર જઈએ, આપણે આપણી સામે પ્રાઇમ મિનિસ્ટર આવે, આપણે સામસામે આપણે ટેબલમાં બેસીએ, વાતો કરીએ, ત્યારે આપણે કહેવાય કે એ વ્યક્તિને આપણે મળ્યા છે. પણ હવે એના ગામમાં પહોંચી જાય એટલે કે ભાઈ સમજી લઈએ કે ભાઈ મેં પ્રાઇમ મિનિસ્ટરને મળી લીધું, તો એ થાય? બરાબર નથી ને. એટલે કે અધૂરું જ્ઞાન છે, અલ્પ જ્ઞાન છે. કારણ કે એ લોકો ભગવાનને નિરાકાર અથવા નિર્વિશેષ રૂપમાં પાસા તરીકે ગણે છે અને એમાં વિલીન થવું જ એ લોકોનું લક્ષ્ય હોય છે. તો ડેફિનેટલી આ રીતે એ લોકો ભગવાનને પણ પ્રાપ્ત કરે છે. અથવા તો ઓકે, પ્રતિમા માતાજી કઈ કહેવા માંગો છો? આપણે નામ ટાઈપ કરેલું છે. ના ના પ્રભુજી.
આમ જ તો આ રીતે એ લોકો પણ ભગવાનને પ્રાપ્ત કરે છે, પણ એ અધૂરા પ્રાપ્ત કરે છે આપણે, કારણ કે એ લોકોને એને જ લક્ષ્ય સમજે છે. હવે આમાં જે આગળ વધવા માટે જે પ્રક્રિયામાં એ લોકો પ્રવૃત્ત થાય છે, તો એના સંદર્ભમાં હવે ભગવાન શું કામે જે લોકો સાકાર રૂપમાં ભગવાનની ભક્તિ કરે છે એને સિદ્ધ ગણાવે છે, કારણ કે જો અલ્ટિમેટલી બંને પોતપોતાના લક્ષ્યને પ્રાપ્ત કર્યા. જે લોકો ભગવાનની સાકાર રૂપમાં ભક્તિ માટે પ્રવૃત્ત થયેલા છે, શુદ્ધ ભક્તિમાં પ્રવૃત્ત થયેલા છે, તો એને પણ ભગવાને કીધું એને હું દર્શન આપું છું, મને પ્રાપ્ત કરી શકે છે, મારા વિશેના રહસ્યો પણ જાણી શકે છે. અને જે લોકો નિરાકાર રૂપમાં કરે છે એ લોકો પણ તો ભગવાન કહે છે કે મને પ્રાપ્ત કરે છે. તો બેમાં તફાવત શું રહ્યો? તો એ હવે ભગવાન છે ને આપણને આગલા શ્લોકમાં ક્લિયર કરીને બતાવે છે. એ કહે છે કે ભાઈ 5મા શ્લોકમાં જે મનુષ્યોના મન પરમેશ્વરના અવ્યક્ત નિર્વિશેષ પાસા પ્રત્યે આસક્ત હોય છે, તેમને માટે પ્રગતિ કરવાનું અત્યંત કષ્ટપ્રદ હોય છે. શું કામે કષ્ટપ્રદ હોય છે? કારણ કે આપણે જાણીએ છીએ કે ભાઈ કેટલા ઉચ્ચતર લેવલ સુધી એને પોતાની ઇન્દ્રિયો પર કાબુ મેળવવો પડે છે. અને એટલો આપણે કહીએ ને કે આ કલયુગમાં તો એવો કાબુ મેળવવો આપણા બધા માટે પોસિબલ જ નથી. કારણ કે આપણે જયારે અષ્ટાંગ યોગ લીધેલો હતો ત્યારે જ આપણે સમજી ગયા હતા કે આ અષ્ટાંગ યોગ આપણે કલયુગમાં ફોલો કરવો આપણા માટે બહુ જ ડિફિકલ્ટ છે, અથવા તો નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ છે. એટલા જ માટે તો ભગવાન ચૈતન્ય પ્રભુજી જયારે પોતે અવતરિત થયા છે, ભગવાન શ્રી કૃષ્ણના જ અવતાર રૂપે આપણે ધારણ કરીને આવ્યા, અને 500-550 વર્ષ પહેલા આપણને ભગવાને ભક્તિનું જ્ઞાન આપ્યું. એ બી આપણે હરે કૃષ્ણ મહામંત્રને જો આપણે જપીએ, એમાં આપણે કેવળ અને કેવળ ભગવાનનું નામ જાપ જ કરશું ને આપણે, તો પણ આપણે ભગવાનની ભક્તિમાં આપણે પ્રવૃત્ત થઈ શકશું. આપણે શુદ્ધ ભક્તિમાં આપણે લાયક થઈ શકશું. આપણે એના માટે આપણે એને કે પોતાનું આપણે કેન્ડિડેટ બનાવી માટે આપણે આગળ વધી શકશું. એટલા માટે ભગવાન કહે છે કે ભાઈ એટલા વર્ષો પહેલા પણ ભગવાનને ખબર હતી કે ભાઈ આ જે અષ્ટાંગ યોગ અથવા તો ધ્યાન યોગ છે, જેમાં આટલી હદ સુધી ઇન્દ્રિય તૃપ્તિ ઉપર, ઇન્દ્રિયના વિષય ઉપર કાબુ મેળવવો બહુ જરૂરી છે, તો પછી કેટલું કષ્ટદાયક, અને એમાં કહીને કે ભાઈ આપણે કહી શકીએ કે આગળ વધવા માટે આપણા માટે એ પોસિબલ જેવું રહેતું જ નથી. એટલા માટે ભગવાન કહે છે કે જે સાકાર રૂપમાં ભગવાનની ભક્તિ કરવા માટે પ્રવૃત્ત થાય છે એ વધારે પરમ સિદ્ધ છે, કારણ કે આમાં જે છે આપણે પ્રગતિ કરવી બહુ જ ડિફિકલ્ટ છે. એટલા માટે, અને એનું કારણ પણ ભગવાન એ બતાવે છે કે દેહધારીઓ માટે તે ક્ષેત્રમાં પ્રગતિ સાધવી હંમેશા દુષ્કર છે. તો આનું કારણ શું? એટલે જ્યાં સુધી આપણે આ શરીર છે ને આપણું, આપણે બધા દેહ ધારણ છે, મનુષ્ય રૂપનો દેહ ધારણ કરેલો છે, આપણા આત્મા માટે એક વસ્ત્ર રૂપી છે, અને જ્યાં સુધી આ શરીર છે ત્યાં સુધી આપણે ત્રિગુણી માયાના પ્રભાવ હેઠળ રહેલા છે. અને જ્યાં સુધી આપણે ત્રિગુણી માયાના પ્રભાવ હેઠળ રહેલા છે ત્યાં સુધી આપણને સંપૂર્ણ રીતે આપણે ઇન્દ્રિયો પર કાબુ મેળવવો આપણા માટે આ પર્ટિક્યુલરલી કલયુગમાં જે છે એકદમ નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ જેવું છે. એટલા માટે ભગવાન કહે છે કે જ્યાં સુધી આ દેહધારી છે અથવા તો શરીર રહેલું છે, ત્યાં સુધી આવો અષ્ટાંગ યોગ અને ધ્યાન યોગ અથવા તો આવી કઠોર સાધનામાં આગળ વધવું આપણા બધા માટે બહુ જ ડિફિકલ્ટ છે. આ ભગવાન અહીંયા કારણ રૂપી પણ બતાવે છે. એટલા માટે ભગવાને જયારે બીજા શ્લોકમાં જવાબ આપ્યો કે સુકામે જે સાકાર રૂપમાં ભગવાનની ભક્તિ કરે છે એ વધારે સિદ્ધ છે, એનું કારણ પણ અહીંયા આપણને બતાવે છે. હવે આગળ વધતા ભગવાન આપણને 6ઠ્ઠા અને 7મા શ્લોકમાં જે લોકો ભગવાનની સાકાર રૂપમાં ભક્તિ કરે છે એના માટે બતાવે છે. પેલા ભગવાને સ્પષ્ટ જવાબ આપી દીધો અર્જુનનો કે વધારે સિદ્ધ કોણ છે, તો કે ભાઈ સાકાર રૂપમાં કરે છે. પછી ભગવાને જવાબ આપ્યો કે જે લોકો નિરાકાર રૂપમાં પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે, અલ્ટિમેટલી લોકો પણ પ્રાપ્ત કરે છે, પણ એ બે વચ્ચે શું કામે ભગવાને સાકાર રૂપમાં સિદ્ધ કીધો અથવા તો આગળ પડતો કીધો, એનું કારણ પણ ભગવાને બતાવી દીધું. હવે ભગવાન ફરીથી પાછા સાકાર રૂપમાં જે લોકો ભગવાનની ભક્તિ કરે છે એના તરફ આવે છે. તો 6ઠ્ઠા અને 7મા શ્લોકમાં કહે છે, પરંતુ જે મનુષ્ય પોતાના સર્વ કર્મ મારામાં અર્પિત કરીને, ભગવાનમાં સર્વ કર્મનો અર્પિત કરવાનો મતલબ શું? કે ભાઈ આપણે નિષ્કામ ભાવે કર્મ કરવાનું, અથવા તો જે કાંઈ પણ ફળ મળે આપણે એ ભગવાનને આપણે અર્પિત કરી દેવાનું. ભગવાનને આપણે પોતાને આપણે કરતા ભાવ નહીં કેળવવાનો, પણ આપણે ભગવાનને કહેવાનું કે ભગવાન તમારા થકી જ મને આ પ્રાપ્ત થયેલું છે ને એ જ હું તમને અર્પિત કરું છું. તો આનો મતલબ થઈ ગયો કે ભાઈ બસ ભગવાનમાં આપણે બધા કર્મો અર્પિત કરવાના. તથા અવિચળ ભાવે ભક્તિ કરતા રહી, એટલે કે ભાઈ અવિચળ ભાવે એટલે કે ભાઈ સતત, કન્ટિન્યુઅસ, નિરંતર, અથવા તો આપણે અટકવાનું નથી. કમ વોટ મે, ગમે તે બાધા આવે આપણે આગળ વધવા માટે આપણે પૂરેપૂરા પ્રયત્ન કરવા છે, પછી ભગવાન ઉપર આપણે છોડી દેવાનું છે. એટલે કે આવી રીતે ભગવાનની ભક્તિમાં આપણે સતત એમાં લાગેલા રહેવાનું છે. મારી સેવામાં લાગેલા રહી અને પોતાના મનને મારામાં સ્થિર કરી નિરંતર મારું ધ્યાન ધરે છે. એટલે કે
હંમેશા બેક ઓફ ધ માઇન્ડમાં અથવા તો જ્યારે ભગવાનની આપણે સાકાર રૂપમાં પણ ભક્તિમાં પ્રવૃત્ત થયેલા હોય, આપણું તન મન અને બુદ્ધિ બધું ભગવાનમાં લાગેલું હોય, આ આપણે કહી શકીએ કે ભાઈ ભગવાન આપણે એના પ્રત્યે આપણું સતત ચિંતન આપણે ચાલુ રહેલું છે. તો તેમના માટે હે પાર્થ, હું જન્મ મરણ રૂપી સાગરમાંથી તત્કાળ ઉદ્ધાર કરનારો થાઉં છું. આમાં શું છે, ભગવાન આપણી મદદે આવે છે. અહીંયા પણ આપણને બહુ મહત્વની ચીજ અહીંયા જાણવા મળે છે કે જે લોકો નિરાકાર રૂપમાં ભગવાનની ઉપાસના અને સાધના કરીને પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે ને, એને પોતાના બલબૂતા ઉપર છે ને ઇન્દ્રિયો ઉપર કાબુ મેળવવા માટે પ્રયત્નો કરવા પડે છે. આપણે કહી શકીએ કે મને ભગવાન મદદ નથી કરતા, તમારે પોતે એટલો શ્રમ કરે છે, પરિશ્રમ કરે છે, એટલું કષ્ટ કરે છે, એટલી કઠોર સાધના અને તપસ્યા કરે છે, ત્યારે જઈને કદાચ પોતે ઇન્દ્રિયો પર કાબુ મેળવવામાં સફળ થઈ શકે. અને ત્યાર પછી જેમ આપણે અષ્ટાંગીઓના 8 અંગો છે આપણે, એમાં પછી ધારણ, ધ્યાન અને સમાધિ લેવલ સુધી પોતે પહોંચી શકે, જ્યારે પોતે સંપૂર્ણ રીતે ઇન્દ્રિયોને પોતાને ભૌતિક દુનિયાથી અળગી કરી દે ત્યારે છે. પણ અહીંયા શું ભગવાન કહે છે કે ભાઈ જે લોકો આવી રીતે કન્ટિન્યુઅસલી ભગવાનની ભક્તિમાં લાગેલા હોય છે, એને ભગવાન છે ને મદદ કરવા આવે છે. ભગવાન શું કહે છે કે એને હું જન્મ મરણમાંથી, તેમના માટે હે અર્જુન પાર્થ, હું જન્મ મરણ રૂપી સાગરમાંથી તત્કાળ ઉદ્ધાર કરનારો છું. એટલે કે આવી જો અવિચળ ભક્તિમાં આપણે લાગેલા રહેશું, ભગવાનની સાકાર ભક્તિમાં લાગેલા રહેશું, નિરંતર ભગવાનની ભક્તિ કરશું, આપણે શુદ્ધ ભાવે ભગવાનની ભક્તિ કરશું, તો ભગવાન આપણી મદદે આવશે. ભગવાન હંમેશા એના ભક્તોને યાદ કરે છે. ભગવાન પોતે કીધું છે ને 4થા અધ્યાયમાં ભક્તોનો ઉદ્ધાર કરવા, તો અહીંયા પણ ભગવાન એવી રીતે આપણો ઉદ્ધાર કરે છે. કારણ કે આપણે ભગવાનને પ્રાપ્ત કરવા માટે ભગવાનની સાકાર રૂપમાં ભક્તિમાં લાગેલા છીએ, તો ભગવાન તરત આપણને ભવસાગર એટલે કે એવી જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્કરમાંથી અથવા તો આ ભૌતિક દુનિયાના ભવસાગરમાંથી આપણને પાર કરે છે અને આપણો ઉદ્ધાર કરે છે. આપણે એટલે કે શું છે, આને આપણે એક એક્ઝામ્પલ દ્વારા સમજીએ. જેમ કે આપણે શું છે, ભગવાનના રડારમાં આવવાનું છે. આજે માની લો કોઈ ફ્લાઇટને આપણે કોઈ એરપોર્ટ ઉપર લેન્ડ કરવું હોય, એ એરપોર્ટના જે રડાર હોય એમાં પોતે આવે અથવા તો સિગ્નલ મોકલે તમારે કે ભી ચાલો મને આવી રીતે રડારમાં એરપોર્ટ ઉપર લેન્ડ કરવાની ઈચ્છા છે. ત્યારે એરપોર્ટ ઓથોરિટી વાળા શું કરે, બધું જોવે કરે અને પછી એને સિગ્નલ આપે ને કે ભાઈ તમે આ રનવે ઉપર તમારું ફ્લાઇટને લેન્ડ કરો. તો આપણે પણ શું છે, ભગવાનની આવી ભક્તિ કરીને છે ને ભગવાનના રડારમાં આવવાનું છે. જેવા આપણે ભગવાનના રડારમાં આવી જશું ને, ભગવાન તરત આપણો ઉદ્ધાર કરશે, તરત આપણને આ ભવસાગરમાંથી આપણને તારી દેશે અથવા તો આપણું કલ્યાણ કરશે. જો આપણે આવા શુદ્ધ ભાવથી ભગવાનની ભક્તિમાં લાગેલા રહ્યા હશું અને આપણે ભગવાનના રડારમાં આવી જશું, તો ભગવાન આપણું કલ્યાણ કરશે અને આપણને મદદ કરશે. તમારે બાકી જે લોકો નિરાકાર રૂપમાં ભગવાનને પ્રાપ્ત કરે છે, ભગવાનની ભક્તિ કરવાની કોશિશ કરે છે, એમાં ભગવાન એના ભરોસે છોડી દે છે. ઠીક છે, તું સાધના અને તપસ્યા કરીને જેટલી હોઈ શકે તું સાધના તપસ્યા કરતો રહે, ઇન્દ્રિયો પર કાબુ મેળવતો રહે અને અલ્ટિમેટલી તું મારા નિરાકાર પાસામાં તું આવી જાય. ભગવાન બધું એના ઉપર છોડી દે છે. ત્યારે અહીંયા સાકાર રૂપમાં તો છે ને ભગવાન આપણી મદદ કરવા આવે છે. એટલે તો ભગવાન કહે છે ને કે તેમના માટે હું તત્કાળ ઉદ્ધાર કરનારો થાઉં છું. તો હવે આપણે સમજી શકીએ છીએ કે ભાઈ આપણને ફાયદો શેમાં છે. આપણામાંથી હજી કોઈ એવા છે કે જે ભગવાનને નિરાકાર રૂપમાં પ્રાપ્ત કરવાની કોશિશ કરતું હોય? કોઈનો હેન્ડ રેઝ નહીં થાય? અચ્છા, તો ચાલો હવે એમ પૂછું છું કે ચાલો આપણામાંથી બધા લોકો અત્યારે સાકાર ભક્તિમાં પ્રવૃત્ત થયેલા છે? આમાં તો બધાનો હેન્ડ રેઝ થવો જોઈએ ને, જો બધા સાંભળતા હશો તો. કે આમાં પણ હેન્ડ રેઝ નહીં કરો. ફરીથી આપણે બધાને એક મોકો આપું છું કે ભાઈ મને ખબર તો પડે કે આ બધા મારી સાથે એક્ટિવલી ઇન્વોલ્વ છો કે નહીં તમે, કે હજી બધા નિરાકાર રૂપમાં જ છો મારી સામે. વિડીયો, પ્રભુજી ઓડિયો, સાકારમાં તો પ્રશ્નનો આપણે જવાબ નહીં, બધા હેન્ડ રેઝ નહીં, કાંઈ નહીં. હરે કૃષ્ણ પ્રભુજી. સાકારમાં તો આપણે બધા જ છે ને, મૂર્તિ પૂજામાં જે માને એ બધા સાકારમાં ગણાય, અને જે બૌદ્ધ ધર્મ વાળા છે જે નિરાકારને માને, જે મૂર્તિને નથી માનતા એ. હા, એ પણ કહી શકીએ આપણે, જે લોકો મૂર્તિ પૂજામાં એમાં નથી માનતા. તમારે જો સાકાર રૂપમાં છે ને બધું આવી જાય. જોવા છે ને ભગવાનનો ફોટો લ્યો, ભગવાનનું છબી લ્યો, ભગવાનનો મૂર્તિ લ્યો, ભગવાનના મંદિરે જાઓ, આ બધું સાકાર રૂપમાં આવી બધું સાકાર. બસ. જે દેખી આના શકીએ સિવાય છીએ. બસ. અને આના સિવાય તમે જે કાંઈ પણ, ઇવન હું તો કહું છું કે ભાઈ આપણે ભગવદ્ ગીતા અને ભાગવતને પણ જો આપણે માનીએ ને તો એ પણ એક સાકાર છે. સાકાર બ્રહ્મ. એવું નથી કે એ પણ નિરાકાર છે. ઘણા એવા સંપ્રદાયમાં એવું હોય છે કે ભાઈ
ગ્રંથોને પૂજે છે તો એ પણ તો સાકાર થઈ ગયું ને, એમાં પણ તો એક આકાર છે ને તમારે. હા. હરે કૃષ્ણ પ્રભુજી, એટલે થોડુંક જી. મિસગાઈડ થયેલું હોય એવું જ લાગે, કેમ કે છે ને તમે નિરાકાર વાળા બી એમના ગુરુ મહારાજની બધાની પૂજા કરતા હોય, બરોબર? તો એ બી વ્યાજબી નથી ને પ્રભુજી. નિરાકાર એટલે ટોટલ નિરાકાર જ, એની પૂજા જ ના થઈ શકે ને, બરોબર? હા, તમને જે પેલા જે લોકો વિરોધ કરી રહ્યા છે, બરોબર, એ એમની પોતાની ધજાની પૂજા કરે, પછી અમુક એના શબ્દોની પૂજા કરે, એને પુસ્તકની પૂજા કરે, પણ આ કેવું ટોટલ મિસગાઈડ થયેલા હોય એટલે ખાલી ખાલી એવું કહેતા હોય, બરોબર ને? કેમ કે કોઈ બી માણસ સાકાર વસ્તુ હોય એની જ ધ્યાન ધરી શકે, બરોબર ને? નિરાકારમાં તો ધ્યાન જ ના ધરી શકે, એટલે એને પછી પુસ્તકનો સહારો લેવો પડે, કોઈ એના ગુરુનો સહારો લેવો પડે, એના ચિત્રનો સહારો લેવો પડે, કે એની કોઈ ધજા હોય એનો સહારો લેવો પડે, એવું હોય છે, બરોબર ને? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. લાઈટ બિંદુ મેડિટેશન કરીને એમાં જ એને આત્મ સાક્ષાત્કાર થાય થશે એવી ધારણા કરતા હોય છે નિરાકારવાદીઓ. બરાબર. મેડિટેશન દ્વારા. હરે ઓકે, ચાલો. ત્યારે ઘણા બધા જવાબ આવ્યા, ઘણા બધા ઇનપુટ આવ્યા, ઘણા બધા હેન્ડ રેઝ થયા, બહુ ખુશી થઈ. કહું તો આપણે બધાને બેટરી ચાર્જ કરતા બહુ વાર લાગે. આપણે શરૂઆતમાં કોઈના હેન્ડ રેઝ નહીં, કોઈનું કાંઈ નહીં. મને એમ લાગે કે ભાઈ હું પણ અત્યારે નિરાકાર નિર્ગુણ રૂપની સામે ક્લાસ લઉં છું તો મારે ખાલી ચાલે છે બસ. પણ હવે ઘણા બધાને જો કેવો સરસ ઇનપુટ લાગે, મને પણ કેવું આમ એનર્જેટિક ફીલ લાગે. નહીં તો હું પણ શું ડલ થઈ જાઉં. તો આ જ છે એકચ્યુઅલી આપણે નિરાકાર રૂપમાં છે ને ભગવાનની બહુ ઊંડી ઉપાસના ને એને આપણે ધ્યાન ન ધરી શકીએ. થોડી વાર કદાચ કરી શકતા હોઈએ, પણ આપણે જ્યાં સુધી આપણને કંઈક સામે ચીજ દેખાય નહીં કે કંઈક એવું ફીલ ન થાય, આપણે એને મહેસૂસ ન કરી શકીએ, ત્યાં સુધીમાં ઊંડા ઉતરવું છે ને બહુ જ ડિફિકલ્ટ છે. તો ધન્યવાદ સૌનો, બધાનો જવાબ આપવા બદલ, હેન્ડ રેઝ કરવા બદલ, મંતવ્ય જણાવવા બદલ, પાર્ટિસિપેટ કરવા બદલ. હરે કૃષ્ણ પ્રભુજી. પછી કહું કે નિરાકારમાં ભગવાનને આપણે જે ભૂલ કરીએ છીએ તે માફ નથી કરી શકતા, અને સગુણમાં આપણી ભૂલો માફ કરી શકે છે ભગવાન. હા, આ પણ એક બહુ સરસ મજાનું છે. જો ભગવાને કીધું ને કે તત્કાળ ઉદ્ધાર કરનારું છે, તો આમાં બધું આવી જાય. આપણી કઈ ભૂલચૂક બી થાય ને તો પણ છે ને આપણે ભગવાનની સામે માફી માંગીએ ને તો પણ ભગવાન આપણને માફ કરી દે છે. કારણ કે ભગવાન તો બહુ દયાળુ છે ને, ભગવાન બધાના હિતેચ્છુ બી છે. અને ભગવાન તો ચાહે છે કે મારો ભક્ત છે જે છે એ પાછો ન પડવો જોઈએ. તો ભગવાન એના ભક્તોને ક્યારેય નારાજ નથી કરતા. તમારે ભૂલ બધાની થાય. જો આપણે અલ્ટિમેટલી તો ભગવાનના અંશ છીએ, ભગવાનના સંતાન છીએ. આપણા સંતાનોથી આપણે ભૂલ થાય છે તો આપણે એને માફ નથી કરતા. તો ભગવાન પાસે પણ આપણા સાચા હૃદયથી આવી રીતે કઈ પણ ભૂલચૂક થઈ હોય, માફી માંગીએ તો ભગવાન પણ આપણા પિતા તરીકે આપણને માફ કરે છે. તમારે ધન્યવાદ માતાજી, સરસ. તો હવે આપણે બીજા પાઠ પ્રત્યે આગળ વધીએ. આપણે 8 થી લઈને 12મા શ્લોકમાં ભગવાન આપણને અલગ અલગ 6 લેવલ બતાવે છે. હવે જે 6 લેવલ છે આપણે જાણશું, અને ભગવાન જે છે સૌથી ટોપમોસ્ટ લેવલથી શરૂ કરે છે, એટલે કે પેલા લેવલથી, ઉચ્ચતર લેવલથી. અને એ લેવલ કયું છે તો કે ભાઈ અનન્ય ભક્તિ. આપણે તો સૌથી પહેલા 8મા શ્લોકમાં ભગવાન બતાવે છે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર એવા મારામાં તારા ચિત્તને સ્થિર કર. આપણું તન, મન, બુદ્ધિ, ચિત્તના સંદર્ભમાં અહીંયા બધું આવી ગયું. ચિત્તના સંદર્ભમાં એમ નહીં કે ખાલી આપણે બુદ્ધિ ભગવાનમાં લગાડવાની છે, ભગવાનમાં આપણે જ્ઞાન મેળવવાનું છે, ને બધું નહીં. આપણી બધી ઇન્દ્રિયો આવી ગઈ, આપણું શરીર આવી ગયું, આપણું કર્મ આવી ગયું, બધું આવી ગયું. બધું આપણે ભગવાનમાં સ્થિર કરવાનું છે. અને મારામાં જ તારી સમગ્ર બુદ્ધિને પરોવી દે. એટલે કે સંપૂર્ણ રીતે આપણે ભગવાન જ સર્વસ્વ છે, ભગવાન જ બધાના સ્વામી છે. આપણે કોઈ ચીજના કરતા નથી, આપણે કોઈ ચીજના ભોગતા નથી. એવો એક પ્રકારનો છે ને ભગવાન પ્રત્યેનો ભાવ અથવા પ્રેમ આપણે પ્રગટાવવાનો છે આપણી અંદર. અને આવો ભાવ અને પ્રેમ જ્યારે આપણે પ્રગટાવશું ને ત્યારે છે ને ભગવાનની આપણે અનન્ય ભક્તિમાં આપણે પ્રાપ્ત કરી શકીએ. આપણે 5 પ્રકારના રસ આપણા બધા વર્ણવેલા છે. આપણા લોકોમાંથી કદાચ કોઈ ભક્તિ રસ, અમે સિંધુ પુસ્તક પણ કવર કરી લીધો છે લેવલ 3માં ને એમાં, કારણ કે ઘણા લોકો આપણે આગળ પડતા પણ છે ભક્તો આપણી સાથે. તો ક્યાં 5 પ્રકારના રસ છે? કોણ કહેશે મને? હરે કૃષ્ણ પ્રભુજી. વાત્સલ્ય રસ, માધુર્ય, પછી પ્રેમ રસ. 5 છે પણ હવે યાદ નથી આવતા બરાબર. બે 3 બોલો બીજા માતાજી, બોલો. સાખ્ય, દાસ્ય અને શાંત. સખ્ય ભાવ, શાંત, તટસ્થ અથવા તો શાંત રસ. તમારે બરાબર. શાંત રસ, સાખ્ય, દાસ્ય, વાત્સલ્ય અને માધુર્ય. બરાબર.
તો આ 5 માંથી કોઈ પણ એક રસ જો આપણી ભગવાનની ભક્તિમાં આવી જાય ને અથવા તો પ્રગટ થઈ જાય ને, ડેફિનેટલી એમાં પણ ભગવાનની કૃપા થવી જરૂરી છે. તો ઈ જો થઈ જાય ને તો આપણે છે ને અનન્ય ભક્તિ સુધી આપણે પ્રાપ્ત કરેલું છે આપણે સમજી શકીએ તમારે. અને આ એકચ્યુઅલી છે ને ક્યારે થાય છે, એના માટે શું છે, આપણે જેમ કે એક નાનું બાળક હોય એ સીધું આપણે ગ્રેજ્યુએટ નથી થઈ જતું તમારે. એને શું પહેલા મોન્ટેસરીમાં જવું પડે, પછી એને કેજી છે, અપર કેજી છે, લોઅર કેજી છે, ક્લાસ 1 2 પ્રાઇમરી સ્કૂલ છે, સેકન્ડરી સ્કૂલ છે, હાયર સેકન્ડરી સ્કૂલ છે, ગ્રેજ્યુએટ છે, પછી જેને આપણે એકદમ ગ્રેજ્યુએટ અથવા તો સ્નાતક થઈ શકે. તો આ પણ એકચ્યુઅલી છે ને જો આપણે એવો રસ પ્રગટ કરવો હોય અનન્ય ભક્તિ સુધી આપણે રસ પ્રગટ કરવા માટે એક જાતનું ગ્રેજ્યુએશન લેવલ છે આપણે ભક્તિમાં. એમાં પણ શું છે, આપણે અલગ અલગ નીચે આપણે મોન્ટેસરીથી આપણે શરૂઆત કરવાની છે. તો આપણે બધા અત્યારે શું છે, બધા આપણે મોન્ટેસરીથી આપણે આગળ વધી રહ્યા છે. જેમ કે આપણે અત્યારે લેવલ 2 છે, આપણે આમાં અત્યારે લેવલ 5 સુધી બધા ચાલી રહ્યા છે તમારે. તો એવી જ રીતે ભગવાનની શુદ્ધ ભક્તિમાં આપણે આગળ વધવા માટે અલગ અલગ પ્રક્રિયા બધી આપણે કરવી પડે છે. અને જો આપણે અનન્ય ભક્તિ સુધી આપણે પહોંચી જઈએ તો ભગવાન એના પરિણામ સ્વરૂપ આપણને શું બતાવે છે કે એ રીતે તું સદા મારામાં નિવાસ કરીશ, એમાં સંદેહ નથી. એટલે કે એકવાર આવો ભાવ અથવા એવો પ્રેમ આપણી ભગવાનની ભક્તિમાં જો પ્રગટ થઈ ગયો તો આપણે ભગવાનના ધામ સુધી પહોંચવાના છે. કારણ કે ભગવાને શું કીધું, તત્કાળ આપણો ઉદ્ધાર કરે છે. અને ઉદ્ધાર કરીને ભગવાન આપણને લઈ ક્યાં જાય છે? ઉદ્ધાર કરીને ભગવાન આપણને પોતાના ધામમાં લઈ જાય છે. અને પોતાના ધામમાં લઈ જઈને પછી ફરીથી તો આપણે નીચે આવવાનું નથી અહીંયા. એટલે કે ત્યારે પછી આપણે ભગવાનના ધામમાં રહીને ભગવાનના સાનિધ્યમાં રહીએ છીએ. એટલા માટે ભગવાન કહે છે કે મારામાં નિવાસ કરીશ, એમાં કોઈ જાતનું ડાઉટ નથી, કિંતુ પરંતુ નથી. અને ત્યાં જઈને ભગવાનના ધામમાં જઈને આપણે શું કરવાનું છે? ભગવાનની સાથે આપણે વાતો કરવાની છે, ભગવાનની સાથે આપણે રમવાનું છે, ભગવાનની સાથે આપણે લીલાઓ માણવાની છે, ભગવાનની સાથે આપણે આનંદ માણવાનો છે. સત્યચિત્ત આનંદ રૂપની સાથે આપણે પણ એવી અવસ્થા પ્રાપ્ત કરી શકીએ છીએ અને ભગવાનની સાથે નિવાસ કરીને ભગવાનના સાનિધ્યમાં રહીને ભગવાનની સેવા બી કરી શકીએ છીએ અને ભગવાનની સાથે બધા આપણી ચીજો માણી પણ શકીએ છીએ. તો આ આપણને લાભ થાય છે ભગવાનના ધામ સુધી આપણે પહોંચવામાં. અને ફરીથી પાછું આપણે ક્યારેય નીચે આવવું પડતું બી નથી. તો આ ભગવાન ક્યારે કહે છે કે જ્યારે અનન્ય ભક્તિ આપણે એમાં પહોંચી જઈએ ત્યારે. આવી રીતે ભગવાન અહીંયા આપણને એના ફળ સ્વરૂપ બતાવે છે. પણ આ તો હજી થતું નથી ને આપણા બધાથી. આપણે બધા તો હજી મોન્ટેસરીમાં છીએ, અથવા તો લોઅર કેજી અપર કેજીમાં છીએ, અથવા તો માની લો પ્રાઇમરી સ્કૂલમાં છીએ, અથવા તો માની લો સેકન્ડરી સ્કૂલમાં છીએ. ટૂંકમાં કહેવાનો તાત્પર્ય એ કે આપણે હજી ગ્રેજ્યુએટ નથી થયા, અનન્ય ભક્તિ લેવલ સુધી આપણે નથી પહોંચ્યા. તો ભગવાન હવે એ પણ આપણે કેટલા દયાળુ છે. ભગવાન હવે આપણને એ સમજાવે છે 9મા શ્લોકમાં કે જો માની લો આપણે આ ન કરી શકીએ તો, અથવા તો ત્યાં સુધી હજી નથી પહોંચી શકાતો, તો ભગવાન કહે છે કે હે પ્રિય અર્જુન, હે ધનંજય, જો તું તારા ચિત્તને અવિચળ ભાવે મારામાં સ્થિર ન કરી શકે તો, એટલે કે આવી અનન્ય ભક્તિ તું પ્રાપ્ત ન કરી શક્યો હજી તો તું ભક્તિ યોગના વિધિ વિધાનોનું પાલન કર. હવે આ જ્યારે વિધિ વિધાનોનું ભગવાન પાલન કરવાનું કહે છે તેનો મતલબ શું છે? સવારના પોરમાં ઉઠીને મંગળા આરતીમાં આપણે ભાગ લેવાનો, બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવાનું, આપણે ભગવાનની મંગળા આરતીમાં ભાગ લીધો. આપણા ઘરે જો ભગવાનના ઠાકોરજી હોય તો એમાં આપણે મંગળા આરતી કરી શકીએ. આપણે તુલસી પૂજા કરી શકીએ, તુલસીની પ્રદક્ષિણા કરી શકીએ, તુલસીની આરતી કરી શકીએ. પછી આપણે ભગવાન માટે ભોગ બનાવીએ, ભગવાનને પછી આપણે ભોગ ધરાવીએ. ભોગ ધરાવ્યા પહેલા ભગવાનનો આપણે શૃંગાર કરીએ, શૃંગાર કરીને પછી ભગવાનને આપણે ભોગ ધરાવીએ, ભગવાનનું આપણે કીર્તન કરીએ, ભગવાનનો આપણે જપ કરીએ. બધું કરીને આપણે ભગવાનને મંદિરે જઈએ, ભગવાનને મંદિરે જઈને પછી આપણે આપણા રોજિંદા કાર્યમાં આપણે પ્રવૃત્ત થઈએ, ઓફિસ કહો કે ગમે તે કાંઈ પણ કહો. ફરીથી પાછું ત્યાં પણ આપણે ભગવાનને આપણે ત્યાં જઈને પણ આપણે પેલા ભગવાનની પૂજા કરીએ, 5-10 મિનિટ આપણે ભગવાનની પ્રાર્થના કરીએ આપણે, અને આપણે આપણું રોજિંદું કાર્યને બધું કરીએ. પાછા સાંજના આવીએ, ફ્રેશ થઈએ, ભગવાનની સંધ્યા આરતી કરીએ, શયન આરતી કરીએ. આ બધું શું છે? વિધિ વિધાનનું પાલન છે. સુતા પહેલા માનીને આપણે ભગવદ્ ગીતા વાંચીએ, ભાગવતમ વાંચીએ. આ બધું વિધિ વિધાનોનું પાલન થઈ ગયું તમારે. તો આ બધું કરવા માટે શું છે? એક પ્રક્રિયા, જેમાં આપણે કીધું ને નાના બાળકે અલગ અલગ મોન્ટેસરી, પ્રાઇમરી, સેકન્ડરી બધામાંથી પસાર થવાનું છે. તો એ જેમ જેમ આ બધું કરે છે ને એમ એની પ્રગતિ થાય છે અથવા તો આગળ વધે છે. તો આના ફળ સ્વરૂપ એટલા જ માટે ભગવાન શું કહે છે કે એ રીતે એટલે કઈ રીતે? તો કે આ બધું જો વિધિ વિધાનોનું તો પાલન કરતો હોઈશ તો મને પામવાની ઈચ્છાને વિકસિત કરીશ. એટલે કે
પછી છે ને આપણા ભગવાન માટે છે ને આપણે એક અનન્ય ભક્તિ લેવલ સુધી પહોંચવા માટે એક આપણને ઇન્ટરેસ્ટ જાગશે. આજે જેમ બાળક માની લ્યો પ્રાઇમરી સ્કૂલ ક્લિયર કરે તો પછી ત્યાં પોતે ભણવાનું રોકતો નથી. એને શું ઈચ્છા જાગે છે, ના હજી હું આગળ ભણું, સેકન્ડરીમાં જાઓ, હાયર સ્કૂલમાં જાઓ, પછી કોલેજમાં જાઓ, ડિગ્રી મેળવું તમારે, એને કંઈક ને કંઈક ઈચ્છા જાગે છે ને. એ પોતે ભણવાનું તો રોકતો નથી તમારે. તો એવી જ રીતે એમાં જેમાં હોશિયાર વિદ્યાર્થી હોય તો એ શું કરે, ઘણી વાર 2-3 ક્લાસની પણ એક સાથે બી એક્ઝામ આપી દે. તો આપણે પણ માની લો શરૂઆતમાં લેવલ 1માં જોડાણા હોય, આપણે એક માળા બી ન કરતા હોઈએ અને આપણે પછી એક માળા શરૂ કરીએ અને આપણને હવે એમાં રસ લાગી ગયો, ઇન્ટરેસ્ટ લાગી ગયો, આપણે એક માળામાંથી સીધી 4 માળા થઈ ગઈ, સીધું આપણે લેવલ 2માં જોઈન કરી લીધું. લેવલ 2માં આપણને ઓર હજી રસ લાગ્યો, ઓર આપણને ગમવા લાગ્યું, ઓર આપણે એમાં મન લાગવા માંડ્યું. પછી આપણે તરત લેવલ 3 જોઈન કર્યું અને સીધી આપણે 8 માળા અથવા 16 માળામાં જમ્પ કર્યું આપણે. ત્યારે હજી માની લો આપણે મંગળા આરતીમાં ભાગ નહોતા લઈ શકતા, સવારે નહોતા ઉઠી શકતા, પણ હવે તો એવો રસ લાગી ગયો છે કે ના, મારે હવે મંગળા આરતીમાં ભાગ લેવો છે, સવારે વહેલું બી ઉઠવું છે, બધું કરવું છે. આવી રીતે શું, એટલા જ માટે ભગવાન કહે છે કે ભાઈ મને પામવાની ઈચ્છાને વિકસિત કર, એટલે કે ડેવલપ કર, પ્રગતિ કર. તો જેમ જેમ આપણે આ વિધિ વિધાનોનું પાલન કરીએ છીએ ને, એટલી આપણે ભગવાનને પ્રાપ્ત કરવાની આપણામાં ઈચ્છા જે છે વિકસિત થાય છે. આના સંદર્ભમાં આપણે બીજો હજી દાખલો લઈએ. માની લો આપણે કોઈ વાસણ હોય, એમાં આપણે રેગ્યુલરલી એમાં કંઈક ને કંઈક રસોઈ બનાવતા હોઈએ. આપણે નો ડાઉટ ડેઈલી તો આપણે એને ધોતા જોઈએ, પણ તેમ છતાં એ વાસણ શું આસ્તે આસ્તે કાળું થઈ જાય કે કોઈ કાઈ જામી જાય કે કંઈક થઈ જાય તમારે, પણ આપણે એને કામમાં તો લેતા જોઈએ. આપણી પણ અવસ્થા શું છે, પેલા આવી જ હોય છે. આ બધી ચીજો આપણે જાણ્યા પહેલા આ બધું જ્ઞાન મેળવવા મળ્યા પછી આપણે શું કરીએ, હવે આપણે ખબર પડી જાય કે આ વાસણને મારે ઓર સાફ કરવું છે, એટલે આપણે એને ઘસીએ. તમારે જેમ જેમ આપણે ઘસીએ ને એમ થોડું વધારે ચળકતું જાય અથવા તો સાફ થતું જાય, ચમક આવતી જાય અને આસ્તે આસ્તે વાસણ એકદમ પેલા જેવું હતું ને એના જેવું જ આપણે ક્લિયર થઈ જાય. તો આપણે પણ શું છે, ઘણી બધો આપણો કાર્ડ જામેલો છે આટલા વર્ષો સુધીનો, ઘણી બધી કાઈ જામેલી છે. આપણે શું કરીએ છીએ, માળા જપીને આ બધા ક્લાસ જોઈન કરીને લેવલ આગળ વધારીને આપણે એને રબ કરીએ છીએ, પોલિશ કરીએ છીએ અને આ બધા મેલ ને બધું જે છે આપણે હટાવીએ છીએ. અને એ પછી જયારે ચળકતું થઈ જાય ત્યારે આપણને કેટલું ગમે. તો એવી જ રીતે જેમ જેમ આપણે આગળ વધશું ને આપણી ઈચ્છાઓ પણ આપણી ઓર વિકસિત થશે, ભગવાન પ્રત્યે આપણને પ્રેમ અને ભાવ આવવાનો આસ્તે આસ્તે શરૂઆત થશે. એટલે કે ભગવાન આપણને એક પગથિયું નીચે ઉતરીને બતાવે છે કે જો આવી અનન્ય ભક્તિ લેવલ સુધી તું ન પહોંચી શક્યો હોય તો આવી રીતે તું વિધિ વિધાનોનું પાલન કર કે જેથી કરીને મને પામવાની તું ઈચ્છાને વિકસિત કરી શકીશ. માની લો આ બી નથી થતું, તો ભગવાન ઓર એક સ્ટેપ નીચે આવે છે. તો 10મા શ્લોકમાં પછી ભગવાન આપણને બતાવે છે કે જો તું ભક્તિ યોગના વિધિ વિધાનનું પાલન ન કરી શકે, એટલે કે આ બધી જે ભગવાને આપણે જે સિસ્ટમ આપણે જેમ એક્ઝામ્પલ તરીકે લીધી, સવારના આપણે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને રાતના સુધીનું જે દિનચર્યા ને બધી આપણે જાણી, માની લો આ પણ ન કરી શકતા હોઈએ, આમાં પણ આપણને ટાઈમ નથી, આપણામાંથી ઘણા લોકોને હજી પણ ટાઈમ નથી મળતો તમારે, તો ભગવાન કહે છે કે તું મારા માટે કર્મ કરવાનો પ્રયત્ન કર. આપણે બધા નથી કહેતા હજી તો ભાઈ ઘણું બધું મારે કરવાનું છે, ઘણા બધા મારે કામ બાકી છે, કામમાંથી ફુરસદ મળે ત્યારે જઈને કરું ને, આખો દિવસ સવારથી લઈને સાંજ સુધીની મારા ઘરવાળાની સેવામાં જ લાગેલી હોઉં છું, ઓફિસમાં મારે ઘણું બધું કામ હોય છે, મારા બાળકોનું બધાનું કામ છે, બધા મારા લક્ષ્યો છે, આટલું કમાવાનું છે, આ કરવાનું છે, આમાંથી ફ્રી થાવ ત્યારે કરું ને ભગવાનની ભક્તિ. તો ભગવાન કહે છે કે ભાઈ મારા માટે કર્મ કરવાનો પ્રયત્ન કર, કારણ કે મારા માટે કર્મ કરવાથી તું પણ પૂર્ણ અવસ્થાને પ્રાપ્ત કરી શકીશ. એટલે કે ભગવાન અહીંયા જો ઓલમોસ્ટ પહેલું જે લેવલ હતું અનન્ય ભક્તિ, જેમાં ભગવાન કહે છે ને મારી સાથે નિવાસ કરીશ, એમાં કોઈ સંદેહ નથી. અને અહીંયા ત્રીજા સ્ટેપમાં પણ ભગવાન શું કહે છે કે ભાઈ તું પૂર્ણ અવસ્થાને પ્રાપ્ત કરીશ. એટલે કે પૂર્ણ અવસ્થાને પ્રાપ્ત કરવાનું શું, ભગવાનને પ્રાપ્ત કરવાનું અથવા તો મનુષ્ય જીવનનું લક્ષ્ય કરવાનું, પ્રાપ્ત કરી લેવાનું. પણ એ ક્યારે? માની લો આપણે વિધિ વિધાનોનું પાલન નથી કરી શકતા, પણ જે આપણે કર્મમાં આપણે આટલા બધા પ્રવૃત્ત થયેલા છે, હવે કર્મનો ઉદ્દેશ આપણે ચેન્જ કરી દેવાનો કે એ કર્મ આપણે નિષ્કામ ભાવે કર્મ કરવાનું. એટલે કે ભાઈ કર્મફળની આશા રાખ્યા વગર એ જ કર્મમાં આપણે પ્રવૃત્ત થયેલા રહેવાનું છે. પણ હવે આપણો ભાવ શું, આપણો એટીટ્યુડ શું, તો કે ભાઈ આ જે કર્મમાં હું પ્રવૃત્ત થયેલો છું, કોના માટે કરું છું? ભગવાન માટે કરું છું. કોના થકી કરું છું? ભગવાન જ મને બુદ્ધિ આપી છે, ભગવાન જ મને જ્ઞાન આપ્યું છે, ભગવાન જ મને શક્તિ આપેલું છે અને એના માટે જ હું આ કર્મ કરું છું.
એટલે કે જે કાંઈ પણ આપણે કર્મ કરતા હોઈએ બધાના છેડા જે છે એ ભગવાન સાથે આપણે જોડી દેવાના. તો આવી રીતે જ્યારે નિષ્કામ ભાવથી આપણે કર્મ કરીએ તો શું છે, આપણામાં કર્તા ભાવ ન આવે. અને કર્તા ભાવ ન આવે એટલે ધેટ મીન્સ કે આપણે શું છે, ત્રિગુણી માયાથી પણ આપણે કહી શકીએ કે ભાઈ આજથી આપણે નીકળવા માટે આપણે આગળ વધી શકીએ તમારે. અને જેમ ભગવાન કહે છે ને કે જો કર્મફળની આશા વગર આપણે કોઈ કર્મ કર્યું હશે, એમાં પ્રવૃત્ત થયા હશું, એમાં આગળ વધ્યા હશું, તો એ કર્મથી પણ આપણે બંધાશું નહીં. અથવા તો એ કર્મમાં પણ જાણતા અજાણતા કોઈ એવા દોષ રહેલા હશે તો એ દોષ પણ આપણને ટચ નહીં કરી શકે, આપણને સ્પર્શ નહીં કરી શકે. એનાથી પણ આપણે અલિપ્ત રહીશું તમારે. અને પછી શું છે, એ કર્મનું આપણને કંઈક ને કંઈક ફળ મળે તો એ ફળ પણ શું છે, આપણે ભગવાનને અર્પિત કરી દેવાનું. કારણ કે પેલા કર્મ કરતી વખતે આપણે કર્તા ભાવ ન કેળવ્યો અને કર્મના પરિણામ રૂપે ભગવાન આપણને કંઈક ને કંઈક ફળ તો આપે છે, તે ફળ પણ આપણે ભગવાનને અર્પિત કરી દીધું. એટલે કે ભોગતા ભાવ એનો રાખ્યો કે ભગવાન તારા થકી તો આ બધું થયું છે, તારા થકી તો મને આ મળ્યું છે, તો એ પણ લઈને હું તને અર્પિત કરું છું. અને પછી આપણે પ્રસાદ રૂપે આપણે ગ્રહણ કરવાનું. તો આવી રીતે જો આપણે કર્મ બી કરતા રહીએ ને તો એમાં પણ છે ને આપણી પ્રગતિ થાય છે. અને એમાં પણ અહીંયા ભગવાન આપણને કહે છે ને કે પૂર્ણ અવસ્થાને પ્રાપ્ત કરે છે. તો થોડે ઘણે અંશે જોવા જઈએ ટુ સમ એક્સટેન્ટ જો ભક્તિ કરવી જરૂરી તો છે જ, પણ આજે માની લો ઘણા લોકોને એવો હોય કે એવો અવસર જ પ્રાપ્ત ન થયો. જીવનમાં આ બધું જ્ઞાન મેળવતા મેળવતા હજી એના કર્મને બધું બાકી છે અને ત્યાં આવીને મૃત્યુ સામે આવીને ઊભું રહ્યું, ભગવાનની ભક્તિ ન કરી શક્યા. પણ કદાચ એણે છેલ્લા સમયમાં આવી ભાવનાથી પણ જો કર્મ બી કર્યા હશે ને અને થોડું ઘણું જે બધું જ્ઞાન પ્રાપ્ત કર્યું હશે ને, અને અંતકાળે પણ એવા પોતે સ્વામી નથી, પોતે કરતા નથી, પોતે ભોગતા નથી, અને એવા ભાવથી પણ જો ભગવાનને યાદ કરશે ને કે ભગવાન હું તારી ભક્તિ તો નથી કરી શક્યો, પણ મારાથી જેટલું થયું એટલું આવી રીતે કર્યું છે મેં, તો પણ ભગવાન છે ને આપણો ઉદ્ધાર કરી શકે છે. જેમ ભગવાન કહે છે ને કે પૂર્ણ અવસ્થાને પ્રાપ્ત કરે છે. કારણ કે ભગવાન આપણને 8મા અધ્યાયમાં શું કહે છે કે આવા જ ભાવથી અને આવા જ ચેતનાથી જો પોતાનો જીવ છોડશે તો પણ મને પ્રાપ્ત કરશે. એમાં પણ કોઈ જાતનો કોઈ સંદેહ નથી. તો ડેફિનેટલી નિષ્કામ ભાવે કર્મ કરવો પણ આપણે કઈ ને એમાં પણ જો આપણે આગળ વધશું ને તો ઘણી ખરી આપણી પ્રગતિ થઈ શકે છે. હવે માની લો આપણનું થતું હોય તો ભગવાન પછી હવે આપણને કહે છે 11મા શ્લોકમાં બતાવે છે કે સકામ કર્મના સંદર્ભમાં કહે છે કે કારણ કે બધા લોકો શું છે, હજી નિષ્કામ ભાવ કર્મ પ્રત્યે પણ આગળ નથી વધી શકતા. પોતાની જ ઇન્દ્રિય તૃપ્તિ, પોતાના લક્ષ્ય પ્રત્યે, પોતાના શરીરના સુખ માટે બધા કર્મો કરતા હોય છે. તો ભગવાન કહે છે કે પરંતુ જો તું મારી આ ભાવનામાં રહીને કર્મ કરવા અસમર્થ હોય, એટલે કે ભાઈ નિષ્કામ ભાવે કર્મ અથવા તો બધામાં ભગવાનને સાથે રાખીને, ભગવાનને જોડીને, ભગવાન થકી, ભગવાન દ્વારા, ભગવાન માટે કર્મ ન કરવો હોય, અથવા તો પોતાના માટે સ્વાર્થની ભાવનાથી જો કોઈ કર્મ કરતા હોય તો ભગવાન કહે છે તો તું તારા પોતાના સર્વ કર્મના ફળોનો ત્યાગ કર. તે કોઈ ફળ પ્રાપ્તિ માટે તે કોઈ કર્મમાં પ્રવૃત્ત થયો, એટલે કે નિષ્કામ કર્મ નથી કર્યો, બરાબર છે. ફળ પ્રાપ્ત કરવા માટે તું આગળ વધ્યો ને, તને ફળ બી મળી ગયું, તારી મહેનત બી, માની લો સારા જ કર્મમાં ને બધામાં પોતે પ્રવૃત્ત થાય છે, મને બી આ મળી જાય, આવી રીતે મળી જાય, એના માટે હું આવી રીતે મહેનત કરું ને બધું કરું. ભગવાન એને ફળ બી આપી દે છે. તો ભગવાન હવે શું કહે છે કે ભાઈ એટલીસ્ટ ફળોનો ત્યાગ કરી કર્મ કરવાનો તથા આત્મસ્થિત થવાનો પ્રયત્ન કર. એટલે કે ભાઈ એટલીસ્ટ જે ફળ મળ્યું છે ને તો ફળનો તો ત્યાગ કર. એટલે કે ફળનો ત્યાગ કરવાનો મતલબ શું કે ભાઈ હવે તો ભગવાનને યાદ કર કે ભગવાન તમારા થકી જ આ બધું મને પ્રાપ્ત થયેલું છે. ભગવાનનો ત્યાં તો થેન્ક્સ માન. ભલે કે ભાઈ આપણે ફળ પ્રાપ્તિ માટે આગળ વધ્યા કોઈ કર્મમાં, અને એ કર્મમાં સારી રીતે આગળ વધ્યા, બહુ આપણે જે કાંઈ આપણે એફર્ટ લગાડવા હોય, મહેનત કરવાની, બધું આપણે કર્યું, અને ભગવાન આપણે એવા રીતે આપણને સફળતા બી આપી દીધી. તો એ જે ફળ મળ્યું છે ત્યારે તો ભગવાનને યાદ કર કે ભગવાન તારા થકી જ આ થયું છે. તો એ જ ભગવાન આપણે કહે ને કે કર્મફળનો ત્યાગ થઈ ગયો કે ભાઈ આ જે મને ફળ મળ્યું છે, જે મને સફળતા મળી છે, જે પરિણામ મળ્યું છે, એ પણ ભગવાન હું તને અર્પિત કરું છું, તારા થકી જ આ બધું થયેલું છે. તો આવી રીતે પણ જો આપણે કરીએ ને, અને સાથે સાથે ભગવાનને યાદ કરીને ભગવાન શું કહે છે આત્મસ્થિત થવાનો પ્રયત્ન કર. આત્મસ્થિત થવાનો પ્રયત્ન કર એટલે કે શું ભાઈ ભગવાન વિશે જ્ઞાન મેળવવાનો પોતે પ્રયત્ન કર, અથવા તો આત્મજ્ઞાન મેળવવાનો પ્રયત્ન કર, અથવા તો ભગવાન વિશે જ્ઞાન મેળવીને એમાં પ્રવૃત્ત થવાનો પ્રયત્ન કર. એટલે કે અહીંયા ભગવાન આપણને સેના તરફ નિર્દેશ કરે છે કે ભાઈ માની લો તું સ્વામિત્વ ભાવ નથી છોડી શકતો, કર્તા ભાવ નથી છોડી શકતો, નિષ્કામ ભાવે તું કર્મ નથી કરી શકતો, પણ એટલીસ્ટ જે હવે તને સફળતા અને બધું જે પ્રાપ્ત થયેલું છે તો કમસે કમ ભોગતાનો તો ભાવ છોડ. હવે
આ બધું તને મારા થકી જ તો પ્રદાન થયેલું છે. હવે જો તું ભોગતાનો ભાવે છોડીએ અને એ રીતે મને યાદ કરીશ અથવા તો મને કે ને કે તારું ફળ અર્પિત કરીશ અને મારા વિશે જ્ઞાન મેળવવાનો પ્રયાસ કરીશ તો પણ તારું થોડું ઘણું કલ્યાણ થશે. એ તરફ અહીંયા ભગવાન એક પગથિયું નીચે ઉતરીને આપણને ઓર બતાવે છે. એટલે કે આ ચોથું લેવલ છે. આપણે ડેફિનેટલી આ બધું જ્ઞાન પ્રાપ્ત કરેલું છે. હવે આપણે મોસ્ટલી શું છે, નિષ્કામ કર્મમાં તો આપણે પોતાની જાતને ઇસ્ટાબ્લિશ કરવાના જ છે. આ બધા હવે 3 સ્ટેપ પછીના જે લેવલ છે ને, ચોથું, પાંચમું અને છઠ્ઠું, એ આપણે કહી શકીએ કે ભાઈ હવે આપણે થોડુંક એને ઓળંગી જવાનું છે. આપણે હવે સકામ કર્મમાં વધારે પોતાની જાતને પ્રવૃત્ત નથી કરવાનો. જી જય શ્રી માતાજી, શું કહો છો? હરે કૃષ્ણ પ્રભુજી. અનિતા માતાજી બોલું છું. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. હા, મારા સિસ્ટર ના ઘરે જ આવી છું પ્રભુજી. પ્રભુજી, આપણે નિષ્કામ કર્મ તો સમજી ગયા પ્રભુજી, બરાબર. પણ હવે આમાં સકામ કર્મ છે ને પછી એમાં પ્રભુજી ફળનો ત્યાગ કેમ કીધો પ્રભુજી સકામ કર્મમાં? તો જો આપણે સૌથી પહેલા નિષ્કામ ભાવથી એ કર્મમાં આપણે આગળ નથી વધી શકતા. આપણે શું કોઈ કર્મમાં આપણે આગળ વધ્યા અને પહેલા આપણે ધારણા કરી લીધું કે ભાઈ આમાંથી મને આ ફળ મળવું જોઈએ તમારે, એટલે કે એવી ભાવનાથી આપણે આગળ વધ્યા, એટલે કે નિષ્કામ કર્મ નો થયું, બરાબર. હવે સકામ કર્મ એટલે કે ભાઈ ઈચ્છાની સાથે, ફળ પ્રાપ્તિની ઈચ્છાની સાથે આપણે એમાં આપણે આગળ વધ્યા, એટલે કે સકામ કર્મ થયું. આપણે પ્રયાસો કર્યા, આપણે મહેનત કરી, જે કાંઈ પણ આપણે કરવાનું હતું બધી ચીજો કરી, અને અંતમાં ભગવાને આપણા ઉપર કૃપા કરી કે આપણને એમાં સફળતા પ્રાપ્ત કરાવી. આપણી જે ઈચ્છા હતી એ પ્રમાણે આપણને ફળ આપ્યું અથવા તો આપણને પરિણામ આપ્યું. હવે જે આપણને ફળ મળ્યું છે અને હવે ભગવાન કહે છે કે ભાઈ એટલીસ્ટ હવે તને જે ફળ મળી ગયું, તારી જે કાંઈ પણ ઈચ્છા હતી મેં તારી પૂરી કરી. કારણ કે આપણે આત્મા તરીકે ઈચ્છા કેળવી, પરમાત્માએ ઈચ્છા આપણી જોઈ, આપણે એને પરમાત્માએ અનુમતિ આપી અને એ આપણી ઈચ્છાને પૂર્ણ કરી અને આપણને ફળ આપ્યું. હવે આ ફળ મળ્યા પછી આપણે વિચારીએ કે ભાઈ આ તો મેં કર્યું, મારા કારણે થયું, મેં આટલી મહેનત કરી, એટલે કે કરતા ભાવ આપણે કેળવ્યો. સાથે સાથે હવે ફળને આપણે ભોગવવાનો ભાવ બી કેળવ્યો કે ચાલો હવે મને ફળ મળી ગયું છે, હવે આને ભોગવીશ. અને હજી પણ અહીંયા ભગવાન આપણે યાદ ન કર્યા તો આપણે પૂરેપૂરા સકામ કર્મી થઈ ગયા, અથવા તો ઇન્દ્રિય તૃપ્તિ અને શરીર સુખ માટે આપણે પ્રવૃત્ત થઈ ગયા. પણ ભગવાન કહે છે કે ચાલ, અહીંયા પણ જો આ ઘડીએ પણ હું તને ચેતવું છું અને આ તને જે ફળ પ્રાપ્ત થયેલું છે અહીંયા તો મને તું યાદ કર કે તને આ બધું શેના કારણે મળ્યું, શેના કારણે તું એમાં આગળ વધી શક્યો. અને હવે આજે તને ફળ મળ્યું છે, એ ફળ તો તું મને અર્પિત કર કમસે કમ. અહીંયા જઈને તો મને યાદ કરીને મારો આભાર માન, મને થેન્ક્સ કે તમારે કે ભાઈ ભગવાન તારાથી મને સફળતા પ્રાપ્ત થઈ. તો એ પ્રભુજી સકામ કર્મ જે આપણે કર્યા પછી એ જે કર્મના ફળનો ત્યાગ કરીએ પ્રભુજી, તો પછી એ સકામ કર્મ યોગ થઈ જાય ને પ્રભુજી? એ પછી જો સકામ કર્મથી છે ને આપણે બંધાઈ તો ગયા, બરાબર છે, પણ કર્મ ફળનો જે ત્યાગ કર્યો ને એ આપણા પુણ્ય કર્મમાં પાછું એડ થઈ ગયું. હા, એટલે એને પ્રભુજી સકામ કર્મ યોગ જ કહેવાય ને, બરાબર ને? સકામ કર્મ યોગ, સકામ કર્મ અને સકામ કર્મ યોગ થયો ને પ્રભુજી? એ સકામ કર્મ યોગ થયો, બરોબર છે એકદમ. ઓકે ને એટલે પ્રભુજી? કે આપણે કહી શકીએ કે એટલે આપણે પ્રભુજી, હું એમ પૂછવા માંગુ છું પ્રભુજી, પેલું સ્ટેપ અનન્ય ભક્તિ, પછી સાધના ભક્તિ, પછી આપણે લીધું નિષ્કામ કર્મ યોગ, અને પછી અહીંયા સકામ કર્મ યોગ આવે ને પ્રભુજી? સકામ કર્મ એટલું ના આવે ને, હું એમ કહેવા માંગુ છું પ્રભુજી. હા, પણ અહીંયા શું છે, આપણે ભગવાન શું કે છે, હજી સકામ કર્મ યોગ નથી થયો. ભગવાન કહે છે કે જો તું આ નો કરી શકતો હો તો એટલીસ્ટ આ તો કર. હજી કર્યું નથી એવી ગેરંટી નથી. ભગવાન અહીંયા આપણને પ્રોપોઝલ મૂકે છે, આપણને સૂચના કરે છે કે જો તું આવી રીતે કરીશ ને અને હજી થોડું ઘણું આત્મસ્થિત પણ થઈશ અથવા આત્મજ્ઞાન બી કરીશ ને, ત્યારે જઈને તારો યોગમાં કન્વર્ટ થશે. હજી પ્રોબેબિલિટી છે, આ કન્ફર્મ નથી થયું. એટલા માટે આપણે યોગ વર્ડ આપણે એડ નથી કરતા. ઓકે, એટલે આમ તો પ્રભુજી આપણે સ્ટેપમાં જો લઈએ પ્રભુજી, આપણે તો સ્ટેપમાં તો આપણે નિષ્કામ કર્મ યોગ પછી સકામ કર્મ યોગ જ લેવું પડે ને પ્રભુજી? યોગ કેવી રીતે કયો તમે? હજી માની લો ભગવાન આપણને હજી પ્રોપોઝ કરે છે, સૂચન આપે છે, અને આપણે એમાં નો પ્રવૃત્ત થઈએ તો આપણે કર્મ કરીએ અને પછી એમ જેમ પ્રભુજી ભગવાન એમ કે છે ને કે તું સર્વ કર્મના ફળોનો ત્યાગ કરીને કર્મ કર, તો પછી આપણે એ કર્મના ફળનો જયારે ત્યાગ કરીને કર્મ કરીએ પ્રભુજી, એટલે યોગમાં સ્થિત થઈ જવાય ને પ્રભુજી? તો બરાબર છે આપની વાત. બરાબર. તથા આત્મસ્થિત થવાનો પ્રયત્ન કર, બરાબર? તથા આત્મસ્થિત થવાનો પ્રયત્ન કર. એટલે આ શ્લોકનો આપણે જયારે આપણે પ્રભુજી આપણે જયારે ઇમ્પ્લિમેન્ટ કરવું હોય તો એ સકામ કર્મ યોગમાં આવી જવાય ને પ્રભુજી? હા, તો એ સેન્સમાં જયારે તમે જો એનું આચરણ કરવા માંડો તો એ તમારો યોગ થઈ ગયો. હા પ્રભુજી, હા,
ઓકે પ્રભુજી. હરે કૃષ્ણ. ઓકે, ધન્યવાદ માતાજી, પ્રશ્ન સારો હતો. ઓકે, ચલો આવી રીતે આમ એક્ટિવલી આપણે પાર્ટિસિપેટ થાય ને આપણને બહુ ગમે, બીજા બધા ભક્તોને પણ છે ને લાભ મળી શકે. તો હવે ભગવાન કહે છે કે ચાલો માની લો આ બી નો છે. જી અમરીશનાથ પ્રભુજી, આપનો હેન્ડ રેઝ છે, શું કહેશો? હરે કૃષ્ણ પ્રભુજી, માતાજીને એવું કેવું છે કે જ્યારે આ બધા છે ને કર્તા ભાવ, ભોગતા ભાવ, માલિકી ભાવ છોડો ને પછી તે આધ્યાત્મિક જ્ઞાનમાં આગળ વધી શકીએ એમ, અને એ કર્મ યોગ બને છે. હરે કૃષ્ણ. શું કહો છો અનિતા માતાજી? અમરીશનાથ પ્રભુજીએ જે કમેન્ટ કરી આપના પ્રશ્ન ઉપર બરોબર છે? ના પ્રભુજી, એવું નહીં, મેં આ જે સ્ટેપ માટે પૂછતી હતી પ્રભુજી. ઓકે, ચાલો અમરીશનાથ પ્રભુજી, આપની કાઉન્ટર કમેન્ટ કાંઈ? પ્રભુજી, તમારી વાત બરાબર છે કે હજુ તો એની અંદર સમર્થ નથી એમ, એટલા માટે હું વાત કરું છું. સમર્થ થાય પછી જે આધ્યાત્મિક જ્ઞાનમાં આગળ વધી જાય. સમર્થ થવા માટે એને કર્તા ભાવ, ભોગતા ભાવ અને એ બધું માલિકી ત્યાગ કરવો પડશે. હરે કૃષ્ણ. ડેફિનેટલી બરાબર. એકચ્યુઅલી જો બંનેનું છે ને દ્રષ્ટિકોણ થોડો ઘણો તફાવત છે, બાકી અધરવાઇઝ જો એન્ડ રિઝલ્ટના હિસાબે જોવા જાવ ને તો આ બંને ક્લિયર જ છો તમારે, આઈ થિંક સો. ઓકે, ધન્યવાદ અમરીશનાથ પ્રભુજી ઇનપુટ આપવા બદલ. હવે આપણે આગળ જોઈએ છેલ્લું સ્ટેપ, આપણે 12મો. તો 12મા શ્લોકમાં ભગવાન બતાવે છે કે ભાઈ માની લો આ બી ન થતું હોય તો હવે ભગવાન શું કહે છે કે ભાઈ જો તું આ પ્રક્રિયા પણ અપનાવી ન શકે તો, એટલે કે ભાઈ કર્મફળનો પણ ત્યાગ ન કરી શકે અને ભગવાન વિશે જ્ઞાન મેળવવાનો પણ તને હજી સમય નથી, અથવા તો આત્મ જ્ઞાન પ્રાપ્ત કરવાનો પણ તારી પાસે સમય નથી, તો જ્ઞાનો પર્જનમાં પરોવાઈ જા. એટલે કે જ્ઞાનોપર્જનમાં શું, એટલે કે ભાઈ થોડો ઘણો શાસ્ત્રને ફોલો કર, કારણ કે શાસ્ત્ર આપણને ઘણું બધું માર્ગદર્શન આપે છે, સલાહ સૂચન આપે છે, ચેતવે છે, રોકે છે અને ઘણી બધી રીતે આપણને મદદ કરી શકે છે. એટલા માટે કે છે કે જ્ઞાનોપર્જનમાં પરોવાઈ જા. એટલે કે 5મું સ્ટેપ અહીંયા ભગવાન બતાવે છે. પ્રભુજી હરે કૃષ્ણ. આમાં પ્રભુજી જ્ઞાન ઉપાર્જન એટલે પછી એ જ્ઞાન ખાલી ભગવાનનું જ જ્ઞાન પ્રભુજી, કે પછી દાખલા તરીકે કોઈ બી જ્ઞાની આપણે કહીએ છીએ કે કોઈ એવું નથી હોતું કે ભગવાનના જ વિશેષ જ્ઞાન હોય અને કોઈ પણ આધ્યાત્મિક જ્ઞાન હોઈ શકે પ્રભુજી, એવું થઈ શકે ને આમાં જ્ઞાન ઉપાર્જન ની અંદર? ડેફિનેટલી. જો જ્ઞાનોપર્જનનો અહીંયા મતલબ છે કે સૌથી પહેલા તો કે ભાઈ આધ્યાત્મિક જ્ઞાન જ, ભૌતિક જ્ઞાનનો સંદર્ભમાં અહીંયા કોઈ ચર્ચા થતી નથી. અને આધ્યાત્મિક જ્ઞાનના સંદર્ભમાં પણ શું છે, અલગ અલગ લેવલ હોય છે. કોક શું સમજે છે કે જેમ કે આપણે અહીંયા સ્ટાર્ટિંગમાં જ ડિસ્કસ કર્યું છે, અર્જુનનો પ્રશ્ન હતો નિરાકાર રૂપમાં ભગવાનને પ્રાપ્ત કરવી, તો કોઈની અલ્પજ્ઞાની પણ હોય છે તો એ પણ જ્ઞાનોપર્જન આવી ગયું. કોઈ દેવી દેવતાની ઉપાસનામાં લાગે છે તો એ પણ જ્ઞાનોપર્જન આવી ગયું. અને કોઈ અલ્ટિમેટ જ્ઞાન પ્રાપ્ત કરી લે છે કે ભાઈ બધા ઉપર સર્વોપરી સર્વોચ્ચ સર્વોત્તમ કોણ છે, તો કે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ છે, એ જ આપણે એને પ્રાપ્ત કરવાના છે. એ આપણે સર્વોપરી જ્ઞાન થઈ ગયું. એટલે કે આધ્યાત્મિક જ્ઞાનના પણ અલગ અલગ લેવલ છે તમારે, પણ એટલીસ્ટ ચાલો આમાં પણ પરોવાય તો છે થોડું ઘણું, ચાલો આમાં પણ તો કલ્યાણ થશે. હમણાં જેમ કે આપણે ગઈકાલે જ ઈશોપનિષદનો મંત્ર નંબર 9 અને 10 લીધેલા હતા, એમાં આપણને એ જ બતાવવામાં આવે છે કે જે લોકો અવિદ્યા અને વિદ્યા એ બેમાં તફાવત સમજે છે, અને જે લોકો નથી સમજતા એ લોકો અવિદ્યાના પણ ઘોર અંધકારમાં પ્રવેશ કરે છે. એમાં આપણે અલગ અલગ 7 કેટેગરી આપણે ગઈકાલે ડિસ્કસ કરી હતી. કોણ હતા આપણે ગઈકાલે ઈશોપનિષદના મંત્ર નંબર 9-10 એટેન્ડ કરવામાં? 7 કેટેગરી આપણે ડિસ્કસ કરી હતી અવિદ્યાની તમારે. તો ડેફિનેટલી એ પણ આપણે જ્ઞાનોપર્જનમાં જ આવી જાય છે. હરે કૃષ્ણ. નૈના માતાજી હતા. ઓકે, બીજા કોણ હતા આપણે? અમરીશનાથ પ્રભુજી હતા, શશી માતાજી હતા, બરોબર. ધન્યવાદ. ચાલો, તો આમાં આપણે ટોટલ 7 કેટેગરી પ્રમાણે ડિસ્કસ કરેલી હતી કે જે અવિદ્યાની કેટેગરી છે અને ઘોર અંધકારમાં. અને સાથે સાથે એ મંત્રમાં આપણે એ પણ જોયું હતું કે ભાઈ એના કરતા પણ વધારે ખરાબ દશા કોની થાય છે કે જે લોકો કહેવાતા જ્ઞાનમાં પોતાને પ્રવૃત્ત કરે છે. તો કહેવાતા જ્ઞાનમાં પણ આપણે 3 કેટેગરી ત્યારે ડિસ્કસ કરેલી હતી. તો આપણે જે કીધું ને એમાં કહેવાતું જ્ઞાન છે કે જે બી ભગવાન સાકાર રૂપમાં નથી પણ ભગવાન નિરાકાર રૂપમાં છે. એ એક જાતનું કહેવાતું જ્ઞાન છે, અધૂરું જ્ઞાન છે, અલ્પ જ્ઞાન છે આપણે. ઓકે, ચાલો, ધન્યવાદ માતાજી. આમાં પણ સારો પ્રશ્ન હતો કે જ્ઞાનોપર્જનના ડેફિનેશનમાં પણ આવી રીતે બધા પ્રકારના લેવલ છે અલગ અલગ જ્ઞાનના તમારે. જો કે જ્ઞાન કરતા ભગવાન કહે છે કે ધ્યાન શ્રેષ્ઠ છે, કારણ કે આમાં શું છે,
ભગવાન જ અહીંયા સ્પષ્ટ આપણને કહી દે છે. શું કામ ધ્યાનને શ્રેષ્ઠ બતાવે છે જ્ઞાન કરતા? કારણ કે જે પ્રમાણે આપણે ડિસ્કસ કર્યું કે જ્ઞાનમાં પણ અલગ અલગ લેવલ, અલગ અલગ કેટેગરી છે. એમાં પણ મિસગાઈડ થવાના ચાન્સીસ છે, કન્ફ્યુઝન થવાના ચાન્સીસ છે. એટલા માટે ભગવાન કહે છે કે ભાઈ જ્ઞાન કરતા ધ્યાન છે શ્રેષ્ઠ છે. કારણ કે ધ્યાન જે કરે છે તમારે એટલીસ્ટ એ કાં તો પરમાત્મા ઉપર અથવા તો નિર્ગુણ પાસા ઉપર કરે છે ને, એટલે કે થોડું ઘણું દેવી દેવતાઓ બધાના લેવલને તો ક્રોસ કરીને આગળ વધી ગયો છે ઓલરેડી તમારે. અને હવે આવી રીતે ધ્યાનમાં પોતે પ્રવૃત્ત થાય છે. અને ધ્યાનથી પણ કર્મફળનો ત્યાગ શ્રેષ્ઠ છે. એટલે કે ભાઈ ડેફિનેટલી જો એટલીસ્ટ આપણે ભોગતા ભાવ પણ છોડશું ને તો પણ આપણી પ્રગતિ છે ને ઘણી ખરી આગળ વધવામાં નિશ્ચિતતા આપણી બહુ સારી વધી જાય છે, પ્રોબેબિલિટી વધી જાય છે. કારણ કે આવા ત્યાગ દ્વારા મનુષ્યની મનની શાંતિ પામે છે. મનની શાંતિ એટલે કે શું? જ્યારે આપણે ભોગતા ભાવ છોડી દઈશું ત્યારે આપણે શું વિચારશું કે ભાઈ મેં આટલી બધી મહેનત કરી અને મને આ ફળ પ્રાપ્ત થયું અને એ ફળ મેં ભગવાનને અર્પિત કરી દીધું. એટલે કે ભાઈ અર્પિત કર્યા પછી આપણને જે સંતોષ થશે ને એ સંતોષને આપણે વર્ણવી નહીં શકીએ. કારણ કે તમે જોજો ઘણી વાર છે ને આપણને પ્રાપ્ત કરવામાં જેટલો સંતોષ અને સુખ નથી મળતું એના કરતા એ ચીજનો ત્યાગ કરવામાં અથવા તો બીજાને આપવામાં જેટલો સુખ અને આનંદ મળે છે ને એ ચીજ આપણને પ્રાપ્ત કરવામાં નહીં થાય. આજે હું તમને દાખલા રૂપે કહું કે તમે લોકો આપણે માની લો આપણે પૈસા કમાતા હોઈએ, બધું કરતા હોઈએ છીએ. આપણી લાઈફમાં એક ડ્રીમ હોય છે કે ભાઈ એક સરસ મજાનું ઘર બનાવવું અથવા કંઈક આ સરસ મજાની ગાડી લો. માની લો તમે બહુ મહેનત કરીને તમારું જે લક્ષ્ય હતું કે સરસ મજાની તમે ગાડી લઈ લીધી તમારે. હવે તમે લાઈફમાં ઓર પ્રગતિ કરી, ઓર ઉન્નતિ કરી તમારે. હવે તમારે જ્યારે જે ગાડી તમે લીધી હતી હવે એ ગાડી તમારે જૂની થઈ ગઈ. હવે એ તમને ઓછી કામ આવે છે અથવા તો તમારી લાયકાત અને શક્તિ આવી ગઈ છે કે તમે એના કરતા બીજી 10 ગણી સારી ગાડી તમે લઈ શકો છો અને તમે બીજી ક્યારે સારી ગાડી લીધી. હવે એ જે તમારી જૂની થયેલી ગાડી જે છે એ ગાડી તમે ત્યારે કોઈક એવા વ્યક્તિને આપી જેને બિચારાને બહુ જરૂર હતી ગાડીની તમારે. અને એ ગાડી તમે જ્યારે એને આપી દો છો ગિફ્ટ તરીકે કેમ તમારે, અને એના ઉપર જે ખુશી થાય છે, એને જે આનંદ થાય છે, એને જે ફાયદો થાય છે અને જે પ્રમાણે એનો ઉપયોગ કરે છે તમારે, એ તમને ક્યારેક તમે પોતે પણ ક્યારેક એનો ઉપયોગ નહીં કર્યો હશે અથવા તો તમને એટલો આનંદ અને ખુશી નહીં થઈ હશે. તો એ જ ગાડી તમે જ્યારે મેળવી હતી ને ત્યારે તમને જે ખુશી થઈ હતી ને એના કરતા હું તો કહીશ કે બમણી નહીં, 50 ગણી નહીં, 100 ગણી નહીં, પણ એના કરતા પણ વધારે આનંદ જ્યારે એ તમે માણસ વ્યક્તિને આપશો ને એ તમને ત્યાગવામાં તમને જે આનંદ આવશે ને, કારણ કે તમે જોવો છો કે એ વ્યક્તિને કેટલો ખુશ છે, કેટલો લાભ મળી રહ્યો છે, કેટલા એના પરિવારજનો ખુશી થઈ રહ્યા છે, કેટલો એના સરસ રીતે ફાયદામાં અથવા એના ઉપયોગમાં લઈ રહ્યો છે. તમે જોઈને પણ તમે છે ને વિચલિત થઈ જશો કે હા કેટલું સરસ મળ્યું. એટલે કે શું છે, ત્યાગ કરવામાં આપણને વધારે આનંદ મળે છે નહીં કે એ ચીજ આપણને પ્રાપ્ત કરવામાં. તમે કોઈ પણ ચીજ કમ્પેર કરજો. ઇવન તમે નાનકડો મોબાઈલનો પણ દાખલો લ્યો. આજે તમે એક મોબાઈલ લીધેલો હોય, નવો મોબાઈલ લ્યો તો જૂનો મોબાઈલ તમે તમારા નોકરને કે કોઈકને આપી દો છો તમારે અને એ બિચારો એટલો ખુશ થાય છે અથવા એના છોકરાને તમે આપો છો તમારે એટલો ખુશ થાય છે, એટલો આનંદ મળે છે ને તમને એ નવો મોબાઈલ લેવામાં તમને એટલો આનંદ નહીં આવ્યો હશે તમારે. એટલા જ માટે ભગવાન કહે છે કે મનુષ્ય મનની શાંતિ પામી શકે છે. તો આ રીતે અહીંયા ભગવાન આપણને અલગ અલગ 6 લેવલ બતાવે છે. હવે આપણે એને એક સમરાઇઝ કરીને જોઈ લઈએ ટેબ્યુલર ફોર્મમાં જે ભગવાન આપણને બતાવ્યા. તો સૌથી પહેલા ભગવાને આપણને અનન્ય ભક્તિ બતાવી અને અનન્ય ભક્તિના પરિણામ સ્વરૂપે ભગવાન આપણને બતાવ્યું કે ભાઈ એ મારી સાથે નિવાસ કરે છે, એમાં કોઈ જાતનો સંદેહ નથી. પણ આ અનન્ય ભક્તિમાં આપણે કોઈ એવો ભાવ અથવા એવો પ્રેમ આપણે પ્રગટાવવાની બહુ જ જરૂરી છે. ત્યારે જ આપણે કહી શકીએ કે અનન્ય ભક્તિ સુધી આપણે પહોંચી શકવામાં આપણે ઘણા બધા સફળ થઈ શકીએ છીએ. જ્યાં સુધી ભાવ અથવા એવો પ્રેમ નથી પ્રાપ્ત થતો ત્યાં સુધી આપણે કહી શકીએ કે અનન્ય ભક્તિ આપણે પ્રાપ્ત કરવામાં અસફળ રહીએ છીએ. એટલે કે એ જો ન થઈ શકે તો ભગવાન આપણને સાધના ભક્તિ બતાવે છે. સાધના ભક્તિના સંદર્ભમાં આપણે જોયું કે ભાઈ આપણી ઈચ્છાને વિકસિત થાય છે. એમાં આપણે એક્ઝામ્પલ લીધો ને કે બાળક છે મોન્ટેસરીમાંથી પ્રાઇમરી સેકન્ડરી સ્કૂલમાં આગળ વધે છે અને અલ્ટિમેટલી એ પોતે ભાવ અથવા પ્રેમ કેળવીને અનન્ય ભક્તિ લેવલ સુધી પહોંચી શકે છે. એટલા માટે ભગવાન કહે છે કે ભાઈ તારી ઈચ્છાને તું વિકસાવ. ઈચ્છા કહે તો કે ભાઈ ભગવાનની અનન્ય ભક્તિ પ્રાપ્ત કરવાની. અને એ પણ જો ન થાય તો ભગવાન કહે છે કે નિષ્કામ કર્મ યોગ કર. એટલે કે ભાઈ બધી ચીજોમાં આપણે જે કાંઈ પણ કર્મોમાં પ્રવૃત્ત થયેલા છે બધું ભગવાન દ્વારા, ભગવાન થકી, ભગવાન માટે, ભગવાનની કૃપાથી બધું થઈ રહ્યું છે અને બધા છેડા ભગવાનને આપણે સાથે જોડી દઈએ તો આપણું નિષ્કામ કર્મ યોગ છે. અને પછી આપણે જોઈએ છીએ કે ભાઈ સકામ કર્મ
એટલે કે જ્યાં સુધી આપણે માની લો નિષ્કામ કર્મ કરીએ છીએ તો એ પણ ડેફિનેટલી આપણે ભગવાનની સાથે જોડાયેલા છે, એટલા માટે યોગ શબ્દ. પણ હવે સકામ કર્મમાં આપણી ઈચ્છા રહેલી હોય છે, ફળ પ્રાપ્તિની આપણી ઈચ્છા આકાંક્ષા રહેલી હોય છે, અને એટલા માટે આપણે એને ભગવાન સાથે નથી જોડી શકતા, કારણ કે એમાં આપણને હોઈ શકે કે બી આપણે જે ફળ મળે એ ફળને પણ આપણે ભોગવવા માંડીએ, અને ફળને જો આપણે ત્યાગ કરી દઈએ અને ભગવાનને સંપૂર્ણ રીતે અર્પિત કરી દઈએ તો કદાચ આપણો સકામ કર્મ જે છે સકામ કર્મ યોગમાં રૂપાંતરિત થવાના ચાન્સીસ છે. પણ જ્યાં સુધી આપણે ફળને ભોગવીએ છીએ, કર્તા ભાવ છે, સ્વામી ભાવ છે, ભોગતા ભાવ પણ એમાં આપણે આગળ વધતા રહીએ છીએ, તો એ કર્મથી આપણે બંધાઈ જઈએ છીએ, સકામ કર્મથી આપણે. અને ભગવાન કહે છે કે જો આપણ ન થતું હોય તો પછી તું ધ્યાન કર, એટલે કે થોડું ઘણું આપણે ભગવાનના ઉપર મન લગાડવાની કોશિશ કરવાની છે, અને આવી રીતે જો થોડું ઘણું ધ્યાન ધરશું આપણે, એટલે કે આને શોર્ટ ઓફ આપણે મેડિટેશન કહી શકીએ. કારણ કે જો જેમ જેમ આપણે થોડા ઘણા મેડિટેશન અથવા ધ્યાનમાં આપણે પ્રવૃત્ત થઈએ છીએ ને, આપણા મન ઉપર છે ને થોડો ઘણો આપણને ફાયદો થાય છે કાબુ મેળવવામાં. અને મન ઉપર જ્યારે જેવો કાબુ મેળવશો ને પછી આપણને છે ને ભક્તિમાં પ્રવૃત્ત થવામાં વધારે વાર નહીં લાગે, તમે જુઓ તો. કારણ કે ઈચ્છા ઉપર આપણે કાબુ મેળવી લીધેલો છે, ઘણે ખરે અંશે આપણી ઇન્દ્રિયો ઉપર આપણે કાબુ મેળવી લીધેલો છે. એટલા માટે ભગવાન કહે છે કે ધ્યાન જે છે સર્વોપરી છે જ્ઞાન કરતા. કારણ કે જ્ઞાનમાં પણ ઘણા બધા લેવલ ને બધું હોય છે, એમાં પણ આપણે જેમ જેમ જ્ઞાનમાં ઊંડા ઉતરીએ ને ઘણા આપણને કન્ફ્યુઝન થાય, ઘણા ડાઉટ્સ થાય, ઘણા પ્રશ્નો થાય, અને જ્યાં સુધી આપણે કન્ફ્યુઝન, ડાઉટ્સ અને પ્રશ્નોનો આપણને ક્લિયર જવાબ ન મળે ને ત્યાં સુધી આપણે એમાં છે ને ગોળ ગોળ ગૂંચવાતા જઈએ તમારે, અને આપણા મનમાં નવા નવા સંદેહ પણ ઉભા થતા જાય, કારણ કે ડાઉટ્સ હજી આપણા ક્લિયર નથી થયા તમારે, અથવા તો એવા પ્રશ્નો આપણે ઉદ્ભવતા, આમ કેમ કર્યું ભગવાને, આમ કેમ કર્યું ભગવાને, આમ કેમ કર્યું, આમ ન થવું જોઈએ, આમ થવું જોઈએ. એટલે કે જ્ઞાન ઘણી વાર આપણને મિસગાઈડ બી કરી શકે જો આપણને એવા પ્રોપર ગુરુનો સાનિધ્ય નો પ્રાપ્ત થયેલો હોય તો. એટલે કે ડેફિનેટલી જ્ઞાન ભગવાન જે છે એકદમ છેલ્લા લેવલમાં મૂકે છે. એટલે કે આપણે શોર્ટમાં આપણે સમજી શકીએ છીએ કે ભગવાનની ભક્તિ કરવા માટે જ્ઞાન જરૂરી નથી, અને જ્ઞાન પ્રાપ્ત કર્યા પછી પણ જરૂરી નથી કે તમે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થાઓ. કારણ કે જો સંપૂર્ણ જ્ઞાન નહીં મેળવવું હશે, સંપૂર્ણ તમારા પ્રશ્નો દૂર નહીં થયા હશે, સંપૂર્ણ તમારા સંશયો દૂર નહીં થયા હશે, સંપૂર્ણ તમારા કન્ફ્યુઝન દૂર નહીં થયા હશે, ત્યાં સુધી કદાચ તમે ભક્તિમાં પ્રવૃત્ત ન બી થાઓ, તમે વંચિત રહી જાઓ તમારે, અને ક્યારે મૃત્યુ સામે આવીને ઊભું થઈ જાય આપણને ખબર ન પડે. એટલા માટે જ્ઞાન જે છે એકદમ છેલ્લે ભગવાન મૂકે છે. પણ ભગવાનની ભક્તિમાં જેમ જેમ પ્રવૃત્ત થશું ને ભગવાન છે ને જ્ઞાન ઓટોમેટિકલી આપણને આપતા રહેશે. કારણ કે ભગવાન આપણને 10મા અધ્યાયમાં ચતુશ્લોકી ગીતામાં જ કીધેલું છે ને, ભગવાન આપણા હૃદયમાં રહેલા છે, અને એ જ આપણા હૃદયમાં રહીને અંધકારમય અજ્ઞાનને દૂર કરે છે અને જ્ઞાનમય દીપક પ્રગટાવે છે. તો ભગવાન એના ભક્તોને ક્યારેય જ્ઞાનથી વંચિત નથી રાખવાના. ઓટોમેટિકલી ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થશું તો જ્ઞાન ઓટોમેટિકલી આસ્તે આસ્તે વધતું જ જશે. ભગવાન ક્યાંય આપણને પાછા નહીં મૂકે. આ રીતે આપણે અહીંયા 2 પાર્ટ આપણે કમ્પ્લીટ કર્યા. આવતીકાલે આપણે 13 થી લઈને 20 શ્લોક આપણે લેશું, અને આ રીતે 12મો અધ્યાય કમ્પ્લીટ કરશું. વાંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. તો હરે આના કૃષ્ણ સંદર્ભે પ્રભુ. જો કોઈને કોઈ પ્રશ્ન હોય તો હરે લઈ શકીએ કૃષ્ણ છીએ આપણે. પ્રભુજી. યસ પ્રભુજી. હરે કૃષ્ણ. હા પ્રભુજી, જી. એટલે આપણે જે જ્ઞાનનો જે તબક્કો છે પ્રભુજી,